हाँ आई गई माता जी। ओके, हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण, हरे कृष्ण, हरे कृष्ण, हरे कृष्ण, कृष्ण कृष्ण, સો હરે કૃષ્ણ સર્વને આપ સૌનું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલના આ લેવલ 1 કોર્સમાં ભગવદ્ ગીતાનો, જેમાં આપણે 18 અધ્યાયની સમરી જોઈએ છે. 18 અધ્યાય શીખવાના છે 18 દિવસમાં. અને આજે આપણે 10th અધ્યાય સુધી પહોંચી ગયા છે. 10 દિવસ આપણા થઈ ગયા છે ભગવદ્ ગીતાનો. અને આજે 10th ચેપ્ટર જોશું. તો પેલા આપણે મંગલાચરણ લઈ લઈને પછી શરૂ કરીએ. Just a minute. Let me share my screen. Krishna Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Jai Shri Krishna. ॐ अज्ञानतिमिरान्धस्य ज्ञानञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरोः श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सहगणा श्रीललिता सहगणा ललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिन्धु दीनबन्धो जगत्पते गोपिका गोपिका कान्त राधाकान्ता नमोस्तुते। तप्त काञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने। नमस्ते सारस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैता गदाधर श्रीवासादि गौर भक्त वृंदा। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। હરે કૃષ્ણ બધાને. સો યસ, ગઈકાલે આપણે 9મો અધ્યાય જોયો ભક્તિ યોગનો, પરમ ગુહ્ય જ્ઞાન. આજે આપણે હવે ભગવાનની વિભૂતિ નું જ્ઞાન જોશું, વિભૂતિ યોગ. યસ, હરે કૃષ્ણ. મારો અવાજ કપાય છે? હરે કૃષ્ણ. ના દીદી બરાબર ના લાગે. માતાજી. ઓકે ઓકે, હરે કૃષ્ણ, થેન્ક યુ, હરિ બોલ. તો આજનો અધ્યાયનું નામ છે વિભૂતિ યોગ. તો ભગવાનની ઐશ્વર્ય જે છે, સંપૂર્ણ ઐશ્વર્ય. તો આપણે સ્ટાર્ટિંગમાં જોયું કે ભગવાન કેમ કહે છે, ભગવાન ઉવાચ કેમ કહે છે ભગવદ્ ગીતામાં. કૃષ્ણ ઉવાચ કેમ નથી કહેતું, કે કેશવ ઉવાચ કેમ નથી કહેતા, કે જે બધા ભગવાનના નામ છે અલગ અલગ, એવી રીતે કેમ નથી કહેતું ઉવાચ, કેમ ભગવાન ઉવાચ કહે છે? કોને ખ્યાલ છે એનો જવાબ? કારણ કે શ્રી કૃષ્ણ ભગવાન છે યસ, પણ અને પોતે સ્વમુખે આ ગીતાનો બોલેલા છે એટલા માટે. હરી બોલ. યસ માતાજી, એ સ્વયં ભગવાન છે. અને ભગવાનની કોઈ કે વ્યાખ્યા આપી હતી, યાદ છે ભગવાન કોને કહેવાય? એમના પાસે કઈ વિભૂતિઓ છે, કઈ ઐશ્વર્ય હોય છે કે એને ભગવાન કહેવાય છે. આજકાલ તો બધા પોતાને ભગવાન માને છે કલયુગમાં આવીને. તો આપણને અહીંયા એક ક્રાઇટેરિયા આપી હતી કે ભગવાન આને જ કહેવાય. એ ક્રાઇટેરિયા કોઈને યાદ છે? માતાજી, યસ, હરે કૃષ્ણ. એ સંપૂર્ણ શક્તિ હોય, ઐશ્વર્ય, સૌંદર્ય, જ્ઞાન અને શક્તિ સંપૂર્ણ સંપૂર્ણ હરી છઠ ઐશ્વર્ય. છડેશ્વરી, યસ. તો આ પરાશ્રમ મુનિએ, થેન્ક યુ માતાજી, થેન્ક યુ યશી માતા, હરિ બોલ, હરે કૃષ્ણ. તો આ પરાશ્રમ મુનિએ ભાગવતમમાં આપ્યું છે કે પરાશ્રમ મુનિ કોણ હતા? તો એ વેદવ્યાસના પિતાજી હતા. તો એમને આ આખું ક્રાઇટેરિયા આપી છે કે જેનામાં સંપૂર્ણ રીતે કમ્પ્લીટ, એકદમ પૂર્ણ રીતે જેમના પર સમૃદ્ધિ છે, ખ્યાતિ છે, જે આખા જગતમાં ફેમસ છે. ખાલી આ ભૌતિક જગતમાં નહીં, ત્રણેય લોકમાં, બ્રહ્માંડમાં ફેમસ છે. જે સમૃદ્ધ છે, જેના પાસે બધો
આખા જગતનું ધન છે, એટલું સમૃદ્ધ છે, એટલું જ્ઞાન છે, અને એકદમ વૈરાગી છે, સંપૂર્ણ રીતે ત્યાગ કરે છે, અને તો આ સામર્થ્ય સુંદરતા સુંદર છે, સૌથી સુંદર વ્યક્તિ છે, આખા બ્રહ્માંડમાં સૌથી સુંદર છે. આપણા અહીંયા છે મિસ યુનિવર્સ ને મિસ વર્લ્ડ ને આ તે, પણ શું એનામાં સંપૂર્ણ શક્તિ છે, એના પાસે સંપૂર્ણ ધન છે, સમૃદ્ધ છે તો એ બધી આપણે જે વ્યક્તિમાં બધી છ ચીજો છે, સંપૂર્ણ શક્તિ, સંપૂર્ણ સુંદરતા, સંપૂર્ણ ખ્યાતિ, સંપૂર્ણ જ્ઞાન અને સંપૂર્ણ વૈરાગ્ય એટલે ત્યાગ. યસ, સામર્થ્ય, સુંદરતા, જ્ઞાન, ખ્યાતિ, સમૃદ્ધિ અને ત્યાગ, આ છ ચીજે સંપૂર્ણ રીતે છે, એને ભગવાન કહેવાય છે. કેમ આપીતી આપણને આ ક્રાઇટેરિયા? કારણ કે કલયુગમાં બધાને ખબર હતી કે આચાર્યોને પેલાના આચાર્યોને સેજીસને બધાને ખબર હતી કે જે કલયુગમાં આવશે પોતાને જ ભગવાન માનશે, પોતાને જ કે છે હું જ ભગવાન છું, તમે મારો જ ફોટો રાખો અને મારી જ પૂજા કરો, તમે મને જ ધ્યાન કરો, મારામાં ધ્યાન કરો, બીજા કોઈ પણ દેવી દેવતાનું ધ્યાન નહીં કરતા, હું જ તમને બરકત આપીશ ને તમારું બધું ઉદ્ધાર કરીશ. એવા ઘણા સંપ્રદાય આપણને ખબર છે કે જે પોતાના જ ફોટા આપે છે, સાયરન વાળી ગાડીમાં ફરે છે કે આ બાબા છે, આ ગુરુ છે, દેવીઓ છે, એવી માતાજીઓ છે જે આવી રીતે ફરતી હોય છે. એટલી બધી ગાડીઓ એમના પાછળ આખો એક ઓન્ટ્રાજ જાય છે લોકોનો, જેમ પ્રાઇમ મિનિસ્ટરની ગાડીના પાછળ કેટલી બધી ગાડીઓ જાય, એવી રીતે આ લોકોની પણ એક લાલ બત્તી વાળી ગાડી હોય, એમાં ફરતા હોય અને બધાને કે અમારા જ ફોટાનું તમે ધ્યાન રાખો. 15,000 એવી લોકોની એન્ટ્રી ફીસ હોય સ્ટાર્ટિંગમાં, એવી કંઈક 2,000 3,000 તમે પૈસા આપો તો તમને એમના લેક્ચર સાંભળવાનું મળશે કે જ્ઞાન લેવાનું મળશે. જે પણ મેડિટેશન શીખડાવે છે પૈસા તેમને દઈ દેવા પડે છે એમના એસોસિએશનમાં જોઈન થવા માટે. તો એવા ઘણા બધા એવા સંઘ ચાલે છે, પણ એ લોકો કઈ ભગવાન છે ના. તો અહીંયા એટલે ભગવાને આ પરાશર મુનિ આ 6 ચીજો આપી કે જે સંપૂર્ણ રીતે જેના પાસે આ બધી ચીજો છે એ જ ભગવાન કહેવાય છે. કારણ કે ભગવાને તો ગોવર્ધન લીલા કરી હતી, ગોવર્ધન પર્વત ઉપાડ્યો હતો, આટલા બધા અસુરોનો વધ કર્યો હતો, તો એને ભગવાન કહેવાય છે જે બધું કરી શકે એક સાથે. આપણે જોશું કે હા WWF કે કંઈક એવું રેસલિંગનું આવે છે, એકદમ શક્તિશાળી હોય છે, પણ શું એકદમ સુંદર છે, મોટો બિઝનેસમેન છે, નંબર 1 હશે હમણાં ઇન્ડિયામાં, અડાની છે, અંબાની છે, પણ શું એ લોકો એટલા સુંદર દેખાય છે? શક્તિ છે એ લોકો પાસે, એવી સામર્થ્ય છે. તો જે વ્યક્તિ પાસે ચીજ છે એને ભગવાન કહેવાય છે. પછી આપણે 7મા અધ્યાયમાં બધી શક્તિઓ જોઈ હતી ભગવાનની, અંતરંગ શક્તિ, બહિરંગ શક્તિ, કેવી રીતે એમના શક્તિઓ દ્વારા આ બધું બ્રહ્માંડ એકદમ વ્યવસ્થિત ચાલી રહ્યું છે, બધા ગ્રહ વ્યવસ્થિત ચાલી રહ્યું છે, બધું એકદમ સિસ્ટમેટિક આખું બધું સંચાલિત છે. તો હવે અહીંયા આપણે હવે વિભૂતિઓનું આજે જ્ઞાન જોશું. કૃષ્ણ તો હા, તો અહીંયા ઝાંકી જોઈએ તો પહેલાથી 7મા શ્લોકમાં શું આવે છે કે કૃષ્ણ ઇઝ અનનોવેબલ, એટલે કૃષ્ણ જે છે એ અજાયણા છે અને બધાના સ્તોત્ર છે. અજાયણા છે એ આપણે જોશું કેવી રીતે અજાયણા છે, અને બધાના સ્તોત્ર છે. શુદ્ધ ભક્તિ ભગવદ્ ગીતાનો સાર છે. તો આપણે હંમેશા સાંભળ્યું છે કે ગીતાનો સાર શું છે, કે નિકી કર દરિયા મેં ડાલ, કર્મ કલ ફલ કી ઈચ્છા ના કર. આ બધું આપણે સાંભળ્યું છે કે ગીતાના સાર છે કે તમે સારા કર્મ કરો ને એની ફળની ઈચ્છા નહીં કરો, નિકી કરો ને એનું બધું દરિયામાં નાખો. પણ એ કર્મયોગનો સાર છે. તો આપણો ભગવદ્ ગીતાનો સાર શું છે કે શુદ્ધ ભક્તિ. ઈ ભગવદ્ ગીતાનો સાર છે કે ભગવાનની, શ્રી કૃષ્ણ ભગવાનની શુદ્ધ ભક્તિ કરો, એ ગીતાનો સાર છે. એ કોઈ નહીં બોલે. તો જયારે આપણે પરંપરામાં રીતે જ્ઞાન લઈએ છે તો ત્યારે આપણને એકચ્યુઅલ ભગવદ્ ગીતાનું સાર ખબર પડે છે કે એકચ્યુઅલ ભગવદ્ ગીતા શેની માટે બોલાણી હતી. અને પછી અર્જુન કૃષ્ણનું સર્વોચ્ચ પદ સ્વીકારે છે. હવે પછી 12 થી 18મા શ્લોકમાં અર્જુન સ્વીકારે છે, એક્સેપ્ટ કરે છે કે કૃષ્ણ ભગવાન છે, અને કૃષ્ણ તેમની વિભૂતિઓનું વર્ણન કરે છે. તો એ છે 19 થી 42nd શ્લોકમાં કે કૃષ્ણ બધી જેમની વિભૂતિઓ છે એનું વર્ણન કરે છે. યસ, તો હવે જેને પણ અનુવાદ લેવો હોય પ્લીઝ હેન્ડ રેઝ કરજો. ઘણા બધા શ્લોક છે આજના ચેપ્ટરમાં, તો ઘણા બધા અનુવાદ આવશે. તો શ્રી ભગવાન ઉવાચ ભૂય એવ મહાબાહો શૃણુ મે પરમં વચઃ યત્તેહં પ્રિયમાણાય વક્ષ્યામિ હિતકામ્યય. યસ ઇન્દિરા માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પરમ પુરુષ ભગવાને કહ્યું, હે પરાક્રમી અર્જુન, ફરી સાંભળ, કારણ કે તમે મારા પ્રિય મિત્ર છો. તમારા લાભ માટે હું તમારી સાથે આગળ વાત કરીશ. જે મેં પહેલાથી સમજાવ્યું છે તેના કરતા વધુ સારું જ્ઞાન આપીશ. હરે કૃષ્ણ. તો હવે અહીંયા ભગવાન પાછું ફરીથી શું કહે છે, શૃણુ મે,
કે હવે તું વળી પાછું સાંભળ શ્રુણું. તો સૌથી પહેલો સ્ટેપ આપણો ભક્તિનો શું છે? સાંભળવાનું, સાંભળવાનું, શ્રવણ અને શ્રુણું. શ્રવણ. યસ, હરે કૃષ્ણ, હરિ બોલ, થેન્ક માતાજી. Yes. તો સાંભળવાનું શ્રુણુ મેં, તો અહીંયા કહે છે તત શ્રુણુ મેં, સોરી, મહાબાહો શ્રુણુ મેં, કે તું હવે મને ફરીથી મને સાંભળ. અને ભગવાન અહીંયા શું કહે છે કે કારણ તું મારો પ્રિય મિત્ર છો. તો આપણે પેલા પણ જોયું હતું કે હું તને આ જ્ઞાન કેમ આપું છું, કારણ કે તું મારાથી ઈર્ષા નથી કરતો, તું મારો ભક્ત છો અને તું મારો પ્રિય મિત્ર છો. તો એટલે આપણે પણ અહીંયા 10th ચેપ્ટર સુધી પહોંચ્યા છે, કારણ કે આપણે ભગવાનની ભક્તિ કરે છે, શ્રદ્ધા છે ભગવાનમાં, એનાથી આપણે ઈર્ષા કરતા નથી, એટલે આપણે આજે અહીંયા આ જ્ઞાન મળી રહ્યું છે. તો એટલે અહીંયા ભગવાન કહે છે કે તું મારો પ્રિય મિત્ર છો અને તારા લાભ માટે, જેને કીધું શ્રેયોમી, મને કયો શ્રેય શું છે મારા માટે, તો તારા લાભ માટે હું હવે તારી સાથે આગળ વાત કરીશ. તો એનાથી જે મેં પેલા બધું સમજાવ્યું હતું, હવે એના કરતા પણ વધારે હું સારું જ્ઞાન તને અમે આપીશું. તો અહીંયા ભગવાન ઈ કહે છે. અને અહીંયા આ 10th ચેપ્ટરમાં 10મો અધ્યાયમાં ચતુર્શ્લોકી ગીતા આવે છે. ચતુર્શ્લોકી ગીતા એટલે જે 4 શ્લોકમાં આખી ગીતાનું એસેન્સ આપણને મળે છે. જે મેં કીધું ને આગળ આપણે ઝાંકી જોઈ હતી કે પ્યોર ભક્તિ આ ભગવદ ગીતાનો સાર છે. તો ઈ પ્યોર ભક્તિ ગીતાનો સાર છે, ઈ 4 શ્લોકના વચ્ચે આવે છે. ઈ છે 8માંથી 11મા શ્લોકમાં. તો હવે આપણે કેવી રીતે યાદ રાખવાનું? હવે કોઈને ભગવદ ગીતા વાંચ્યું હોય, ટાઈમ નથી, તો મેં ગઈકાલે કીધું 9મો અધ્યાય તમે એને આપી શકો, કે 9મો અધ્યાય વાંચે તો ગીતાની એસેન્સ ખબર પડે છે. ત્યાં તો 2nd ચેપ્ટર પણ આખું ગીતાનો સાર છે. પણ જેને પાસે એટલો પણ સમય નથી, તો એમને 4 આ શ્લોક તમે સંભળાવી દો, આખી ગીતા કવર થઈ જાય છે. તો એ 4 શ્લોક છે 10.8 to 10.11, એટલે 108. 10મો અધ્યાયનો 8મો શ્લોક. તો 108 આપણે યાદ રાખવાનું, આપણો જો એમરજન્સી નંબર. 108ની માળા હોય છે આપણી, 108 મણકા હોય છે માળામાં. 108 ઉપનિષદ છે, એટલે 108 મણકા છે. અને અહીંયા 108વો જે શ્લોક છે એ ભગવદ ગીતાનો સાર છે. 108 થી સોરી 10મો શ્લોક, 10મો અધ્યાય 8મો શ્લોક થી 10મો અધ્યાય 11મો શ્લોક. તો 8, 9, 10, 11 આ જે 4 શ્લોક છે ને ચતુર્શ્લોકી ગીતા કહેવાય છે. એ 10મા અધ્યાયમાં આવે છે. તો હવે અહીંયા બીજો શ્લોક. નમે વિદુ સુરગણા પ્રભવમ ન મહર્ષય અહમાદિર્હિ દેવાનામ મહર્ષિનામ ચ સર્વશઃ. યસ દર્શન માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. ન તો દેવતાઓના યજમાનો કે મહાન ઋષિઓ મારી ઉત્પત્તિ અથવા ઐશ્વર્યને જાણતા નથી, કારણ કે દરેક રીતે હું દેવતાઓ અને ઋષિઓનો સ્ત્રોત છું. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો હવે અહીંયા ભગવાન પોતે કહે છે કે દેવતાઓના યજમાન પણ મને નથી જાણી શકતા, નથી દેવતાઓ પણ મને પૂર્ણ રીતે જાણી શકતા. જો કે હું એ લોકોનો જ સ્તોત્ર છું, કે એમનાથી જ બધા દેવી દેવતાઓ આવે છે. જેમ આપણે જોયું હતું મહાવિષ્ણુ જયારે શ્વાસ છોડે છે તો બ્રહ્માંડ અને બ્રહ્માંડ ઉત્પન્ન થાય છે. ગર્ભોદક્ષ વિષ્ણુથી બ્રહ્માંડ ઉત્પન્ન થાય છે, અને પછી બધા દેવી દેવતા હોય છે. એટલે કહેવાય છે કે કૃષ્ણ ભગવાનના પેલા કોઈ અગ્નિ હતું, ન વાયુ હતું, ન સૂર્ય, ચંદ્ર, ઇન્દ્ર, કોઈ પણ દેવી દેવતા બ્રહ્મા સિવાય કોઈ પણ નહોતા, ખાલી કૃષ્ણ ભગવાન હતા. એમનાથી આવે છે સંકર્ષણ, ને સંકર્ષણમાંથી આવે છે 3 નારાયણ, આજે છે મહાવિષ્ણુ, ને મહાવિષ્ણુથી પછી આવે છે ગર્ભોદક્ષાય વિષ્ણુ, ને ગર્ભોદક્ષાય વિષ્ણુથી આવે છે ક્ષીરોદક્ષાય વિષ્ણુ. તો એમના પેલા ભગવાન ખાલી ભગવાન જ હતા. ત્યાંથી એમનું બધું દેવી દેવતાઓ બધા ઓરિજિન થાય છે, બધા મહારિષિઓ બધા આવે છે. પણ તો એ બધા સંપૂર્ણ રીતે કૃષ્ણને નથી જાણતા. તો ભાગવતમાં પણ જયારે આમે ખબર સ્ટોરી કીધી હતી કે નહીં, કે જયારે ભૂમિ ધરતીમાં જયારે આપણે આ ભૂદેવી છે એને જયારે એકદમ મુશ્કેલી આવતી હતી, કારણ કે ઘણા રાજાઓ બહુ અત્યાચાર કરતા હતા, જમીન ખોતા હતા બધા. અત્યારના પણ એ જ થાય છે કે બધા ફોરેસ્ટને બાળી નાખે છે. શેના માટે બાળે છે? કઈ કન્સ્ટ્રક્શન ડેવલપ કરવા માટે બધા ઝાડ કાપી નાખે છે, બધા વન કાપી નાખે છે. તો એવી રીતે ઘણા પેલા રાજાઓ પણ એ રીતે ટોર્ચર કરતા હતા. તો ભૂદેવી બ્રહ્મા પાસે જાય છે કે હવે મને તમે બચાવો, કે મારા ઉપર બહુ અત્યાચાર થાય છે. તો બ્રહ્માજી તો ક્રિએટર છે, પછી બ્રહ્માજીને પણ વિષ્ણુ પાસે જવું પડે છે મદદ માંગવા ભૂદેવીની, કારણ કે વિષ્ણુજીએ વરહાદેવનો અવતાર લઈને એકવાર હિરણ્યકશથી ભૂદેવીને બચાવી હતી.
તો એટલે વિષ્ણુને પણ મળવા માટે એ લોકોએ અપોઇન્ટમેન્ટ લેવી પડશે. કયા વિષ્ણુ? ક્ષીરોદક્ષાય વિષ્ણુ, જે ક્ષીરસાગરમાં વસે છે. તો એમને પણ એ લોકો પાણીના તટથી, જે સાગરના તટ ઉપરથી રહીને સ્તુતિ કરવી પડે છે બધા દેવી દેવતાઓને. શિવજી છે, બ્રહ્માજી છે, ઇન્દ્રદેવ છે, બધા દેવી દેવતાઓને સ્તુતિ કરવી પડે છે. ત્યાર પછી ક્ષીરોદક્ષાય વિષ્ણુ એમને મદદ કરે છે. તો કૃષ્ણને તો એકચ્યુઅલી કોઈ નથી જાણતું. જ્યારે મહાભારતનો યુદ્ધ પણ થયો તો બધા સ્વર્ગમાં દેવી દેવતાઓ, જે બધા ઉપરના લોકના જે બધા મહાઋષિઓ બધા જોએ છે મહાભારતનું યુદ્ધ. પણ કૃષ્ણ ભગવાન છે એ યોગમાં માયાથી ઠકાયેલા છે, એટલે કોઈને ખબર નથી કે કૃષ્ણ ભગવાન છે. એમાં તો બ્રહ્મા વિમોહન લીલા જ થઈ હતી. જ્યારે બ્રહ્માજી પણ બધા ગોપાઓને ચોરી કરી ગયા હતા, કિડનેપ કરી ગયા હતા. પછી ઇન્દ્રદેવે જ્યારે ગોવર્ધન લીલા થાય છે ત્યારે ઇન્દ્રદેવને પણ નથી ખબર કે આ કૃષ્ણ આજે બાલક છે એ ભગવાન છે. એટલે દેવી દેવતાઓને પણ પૂર્ણ તરીકે ખબર નથી કે કૃષ્ણ નો વિભૂતિઓ શું છે, કૃષ્ણ કોણ છે, જાણી નથી શકતા. હવે અહીંયા 10.3 યોમામ અજમ અનાદિં ચ વેત્તિ લોક મહેશ્વરમ અસમૂઢ સમર્થ્યેષુ સર્વ પાપૈ પ્રમુચ્યતે. યસ, જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જે મને અજન્મા તરીકે, અનાદિ તરીકે, સર્વ જગતના સર્વોપરી સ્વામી તરીકે જાણે છે, તે જ મનુષ્યોમાં અસ્પષ્ટ બધા પાપોથી મુક્ત થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન કહે છે કે જે મને અજન્મ તરીકે જાણે છે. તો ભગવાનનો જન્મ નથી થયો. આપણે કહે છે કૃષ્ણ ભગવાનનો જન્મ થયું હતું, મથુરા જેલમાં જન્મ થયું હતું, અને પછી જરા જેવો હન્ટર હતો, શિકારી હતો, એમને એમનું વધ કર્યું. પણ એકચ્યુઅલી ભગવાન કહે છે હું અજન્મ છું. તો આપણે જોયું હતું કે મથુરા જેલમાં શું થયું હતું? દેવકી માતા ના સામે કોણ પ્રકટ થયું હતું? નારાયણ એમના ચતુર્ભુજ સ્વરૂપમાં પ્રકટ થયા હતા. અને પછી દેવકી માતા હાથ જોડીને વિનંતી કરે છે કે હવે તમે નાના બાલક બની જાઓ. તો ભગવાન અહીંયા અજન્મ છે. તો એ જયારે આપણે આ શાસ્ત્રો વાંચીએ છીએ, જે પરંપરામાંથી શાસ્ત્ર આવે છે, આચાર્યોના મુખેથી આપણે જે સાંભળીએ છીએ, તો ત્યારે આપણને ખબર પડે છે કે ભગવાન કોણ છે. પણ જે આવી રીતે તપસ્યા કરતા હશે 30,000 વર્ષ સુધી, જેમ હિરણ્યકશિપુ તપસ્યા કરે છે, સિદ્ધિઓ માટે તપસ્યા કરે છે, ભગવાનનું કોઈ ભક્તિ કરતું નથી. ભક્તિ વગર જે તપસ્યા કરે છે, તો એમને એ જાણી નથી શકતા કે ભગવાન કોણ છે. તો અહીંયા ફોટો આપ્યો છે. આ છે દેવકી માતા. દેવકી માતા જયારે કંસના જેલમાં હતા, મથુરાના જેલમાં, અને એમના ગર્ભમાં પછી 8મો સંતાન આવવાનો હતો, જે કૃષ્ણ ભગવાન આવવાના હતા. તો ત્યારે બધા દેવી દેવતાઓ પણ આવે છે અને સ્તુતિ કરે છે. એ લોકો દર્શન માટે દેવકી માતાના સામે આવે છે. દેવકી માતાનું એટલું તેજ હોય છે, એટલું તેજ હોય છે કે પણ એ જેલમાં હોય છે એટલે કોઈને ખબર જ નથી કે કૃષ્ણ ભગવાન જન્મ લેવાના છે. ખાલી કંસને પછી આઈડિયા આવે છે કે હવે આ દેવકી ના ગર્ભમાં પાછો વિષ્ણુ આવ્યો છે, કૃષ્ણ આવ્યા છે મારું વધ કરવા, કારણ કે એને ઓલી આકાશવાણી યાદ આવે છે. તો તે જ જોઈને જેને લાગે છે કે હવે કૃષ્ણ ભગવાન પ્રકટ થવાના છે, પણ એ દેવકીને મારી નથી શકતા. કેમ? કારણ કે અગર એક તો ગર્ભવતી હતી, અગર એવું મારશે તો બધા એનું તિરસ્કાર કરશે. કંસનું જે રેપ્યુટેશન હતું, જે માન સન્માન હતું, એ બધું નષ્ટ થઈ જશે. એટલે દેવકીને મારી પણ નથી શકતા. તો એટલે એ વેઇટ કરશે ક્યારે દેવકીનો પુત્ર આવે ને એનું વધ કરશે. તો ત્યારે બધા દેવી દેવતાઓ આવે છે, સ્તુતિ કરે છે, દર્શન માટે એકદમ આતુર હોય છે કે એમને પણ જોવું છે કે ભગવાન આવવાના છે, ભગવાન કેવા દેખાય છે, એમનું દર્શન તો થઈ જાય. તો જેને ખબર છે કે ભગવાન અજન્મ છે અને અનાદિ એટલે સૌથી પેલા વ્યક્તિ, કે આજે આખા બ્રહ્માંડના જે સ્તોત્ર કોણ છે એ ભગવાન છે. બ્રહ્માજી ને શિવજીના પેલા પણ કૃષ્ણ ભગવાન આવ્યા હતા. અને મહા ઉપનિષદમાં પણ લખ્યું છે કે ચલો આગળ તમને કહું છું. હરે કૃષ્ણ. આગળ પણ આવશે. સોરી. 10.45 બુદ્ધિર્જ્ઞાનમ સમોહ ક્ષમા સત્યમ દમ ક્ષમઃ સુખમ દુઃખમ ભવો ભાવો ભયમ ચ ભયમ એવ ચ અહિંસા સમતા તુષ્ટિસ તપોદાનં યશો યશઃ ભવન્તિ ભાવભૂતાનાં મત એવ પૃથગ્વિદાઃ. યસ, ગોમતી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બુદ્ધિ, જ્ઞાન, શંકા અને ભ્રાંતિથી મુક્તિ, ક્ષમા, સત્યતા, ઇન્દ્રિયો પર નિયંત્રણ, મન પર નિયંત્રણ, સુખ અને દુઃખ, જન્મ મૃત્યુ, ભય નિર્ભયતા, અહિંસા સમતા, સંતોષ તપ, દાન કીર્તિ અને બદનામી, જીવોના આ બધા વિવિધ ગુણો એકલા મારા દ્વારા જ ઉત્પન્ન થાય છે.
થયા છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરિ બોલ. તો આ બધી જે ક્વોલિટીઝ અહીંયા લખી છે ભગવાને, કે જે બુદ્ધિ છે, જે જ્ઞાન છે, અને આપણી જે સ્વતંત્રતા છે, ઇન્દ્રિય પર નિયંત્રણ જે આપણે કંટ્રોલ કરે છે, આપણું જે મન છે, અને બધા જે આપણી આ ઇમોશન્સ છે, અહિંસા, સમતા, સંતોષ, તપ, દાન, આ બધી કીર્તિ, યશ, અયશ, આ બધું જ વસ્તુ ભગવાનમાંથી આવે છે. આ ભગવાને જ ક્રિએટ કર્યું છે. માન, અપમાન, આ બધી ચીજો ભગવાને જ ક્રિએટ કરી છે. તો આપણે જયારે આ બધું શાસ્ત્ર વાંચે છે, ભાગવતમ વાંચે છે, ભગવદ્ ગીતા વાંચે છે, આચાર્ય આ પરંપરામાં જયારે વાંચે છે, તો આપણે એકચ્યુઅલી નોલેજ મળે છે, રિયલ નોલેજ મળે છે. શાસ્ત્રનું જ્ઞાન નહીં હોય તો આપણે આ જે લાઈફ છે આપણી પરફેક્ટ નહીં થાય, અને આપણે સ્પિરિચ્યુઅલ પ્લેટફોર્મ પર જ નહીં આવે. આપણે પાછા જન્મ મૃત્યુના ચક્કરમાં આવશું, જેમ આપણે 9મા અધ્યાયમાં જોયું, જે ઓલી ફેરિસ વ્હીલ હતી. સારા પુણ્યકામ તો કરશું, પણ પાછા આપણે ધરતી ઉપર નીચે આવી જશું. પણ જયારે આપણે શાસ્ત્ર વાંચીએ છીએ અને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન લે છે, તો આપણે પોતે સેલ્ફ રિયલાઇઝ થાય છે, આપણું આત્મ સાક્ષાત્કાર થાય છે. એટલે આપણે જયારે ભક્તિથી, શ્રદ્ધાથી આ બધું સાંભળીએ છીએ, તો આપણું ક્લેન્ઝિંગ થશે અને આપણે આગળ વધશું. પછી અહીંયા 6મા, મહર્ષય સપ્ત પૂર્વે ચટ્વારો મનવસ્તથા મદ્ભાવ માનસા જાતા યેષામ લોક ઇમં પ્રજાઃ. યસ, નીલમ માતાજી. હરે કૃષ્ણ. પ્લેસ છે પન્ના માતાજી. યસ, હરે કૃષ્ણ. 7 મહાન ઋષિઓ અને તેમની પહેલા અન્ય 4 મહાન ઋષિઓ અને મુનિઓ માનવજાતના પૂર્વજો મારાથી જ આવે છે, મારા મનમાંથી જન્મે છે, અને વિવિધ ગ્રહોની વસ્તી ધરાવતા તમામ જીવો તેમની પાસેથી જ ઉતરી આવે છે. હરે કૃષ્ણ. તો આપણે જ્યાં નાના હતા ત્યારે હિસ્ટ્રીમાં આપણે શું જોયું હતું કે આપણે કેવા વાનરોમાંથી આવે છે, એપ્સમાંથી આવે છે. મારી હિસ્ટ્રીમાં તો ઇંગ્લિશ મીડિયમમાં વાંચી તો એમાંથી કીધું તો અમે એપ્સમાંથી આવ્યા છે, હોમોસેપિયન્સ ને એવું બધું ડાર્વિન થિયરી હતી કે આપણે વાનરોમાંથી આવે છે. પણ હવે આપણે જયારે શાસ્ત્ર વાંચીએ છીએ તો આપણું હિસ્ટ્રી બધું શાસ્ત્રમાં લખેલું છે, વેદાસમાં લખેલું છે, ભગવદ્ ગીતામાં ભગવાન અહીંયા પોતે કહી રહ્યા છે 10મા અધ્યાયમાં 6ઠા શ્લોકમાં કે 7 મહાન ઋષિઓ, સપ્ત ઋષિ જે આપણે કહીએ છીએ, 7 મહાન ઋષિઓ અને એમનાથી પેલા અન્ય 4 મહાન ઋષિઓ. 4 મહાન ઋષિઓ એટલે સતકુમાર, જે 4 કુમાર આપણે કહીએ છીએ ઈ, અને મનુઓ. તો કેટલા મનુઓ છે? 14 મનુઓ આપણને ખબર છે. તો મનુઓ એ આવે છે, અને એ ક્યાંથી આવે છે? એ ભગવાનના મનથી જન્મે છે. અને વિવિધ ગ્રહોની વસ્તી વધારવા માટે, બધા ગ્રહોમાં વસ્તી છે. અહીંયા પણ આ પ્રૂફ છે કે બધા ગ્રહોમાં વસ્તી છે, કે ખાલી આપણા ધરતીમાં જ વસ્તી નથી. કેટલા 14 લોક આપણને, જે આપણે ચાર્ટ જોયું હતું એમાં બ્રહ્મલોક સૌથી ટોપમાં છે. તો બ્રહ્મલોકમાં સૌથી પહેલો વ્યક્તિ કોણ છે? એ બ્રહ્માજી છે. પછી બીજા બધા આપણે જોયા હતા, મહરલોક, તપલોક, જનલોક, સ્વર્ગલોક, ભૂરલોક, પછી આપણો ભૂલોક, અને પછી નીચેના બધા આતલ, તતલ, સુતલ, તલાતલ, પાતાલ, આ બધા લોક, અનર્કલોક, બધામાં જીવ છે. તો એ બધા જીવમાં વસ્તી વધારવા માટે કોણ આવે છે? તો આ બધા સપ્ત ઋષિઓ છે, 4 કુમારો છે, અને મનુઓ છે, 14 મનુઓ છે. તો એ ભગવાનના જ મનમાંથી આવે છે, અને વિવિધ ગ્રહોની વસ્તી ધારવા તમામ જીવ તેમની પાસેથી ઉતરી આવે છે. તો બધા જીવ એમાંથી આવે છે. તો આપણે અહીંયા ખબર પડે છે કે આપણે પણ માણસોમાંથી મનુ શું છે? એ માનવ જાતિના એ ક્રિએટર છે. તો મનુષ્ય ક્યાંથી આવે છે? એ મનુમાંથી આવે છે. પણ આપણે શું વાંચ્યું છે હિસ્ટ્રીમાં, ડાર્વિન થિયરીમાં, કે આપણે વાનરોમાંથી આવ્યા છે. તો બીજા કોઈ ક્યારેક કે ને આપણે વાનરો, તો આપણે કે હા તમે લોકો આવ્યા છો વાનરમાંથી, પણ અમે તો આવા ઋષિઓમાંથી આવ્યા છે, આપણે મનુઓમાંથી આવ્યા છે. તો આપણા સપ્તઋષિ કોણ છે? તો તમે ક્યારેક કુંડલી બનાવી હશે, તમારી જન્મ કુંડલી. તો જન્મ કુંડલીમાં ખબર છે આપણું ગોત્ર હોય છે. તો ગોત્રમાં પણ એક ઋષિનું નામ હોય છે. તો આપણે ઈ ગોત્ર કેમ કહે છે? તો આપણે ઈ ઋષિઓમાંથી, લિનિએજમાંથી આવ્યા છે. તો છે કશ્યપ હોય છે, કશ્યપ ગોત્ર, અત્રિ ઋષિ, વશિષ્ઠ, વિશ્વામિત્ર, ગૌતમ, જમાદગ્નિ અને ભારદ્વાજ. તો આ 7 ઋષિઓમાંથી જનરેશન્સ આવે છે. અને બીજા 4 કુમાર છે, સનત કુમાર, સનાતન કુમાર, સનંદ કુમાર અને સનત કુમાર. તો આ કુમાર પણ કોણ છે? આ પણ બ્રહ્માજીના જ પુત્ર છે. 10.7 એતામ વિભૂતિ યોગાંચ મમ યો વેતિ તત્વતઃ સ વિકલ્પેન યોગેન યુજ્યતે નાત્ર સંશય. યસ, નીલમ માતાજી. હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. જે મારી આ ઐશ્વર્ય
અને રહસ્યમય શક્તિની હકીકતમાં પ્રતીતિ કરે છે તે નિરંતર ભક્તિ સેવામાં વ્યસ્ત રહે છે. આમાં કોઈ શંકા નથી. હરે કૃષ્ણ. તો હવે અહીંયા ભગવાન કહે છે કે એકદમ જેને કન્વિન્સ થઈ ગયા છે, જે જાણી લે છે કે આ ભગવાનની જ વિભૂતિઓ છે અને એક્ઝિસ્ટ કરે છે, એમનું આ જે બધી શક્તિઓ છે, એમનું જે પાવર છે એ બધી ભગવાનની જ છે. અને જ્યારે આ બધું જાણીને જ્યારે અનન્ય અવિકલ્પીના એટલે અનન્ય ભક્તિ, કોઈ ડિસ્ટ્રેક્શન નથી, કોઈ ડિવિએશન નથી, એક જ ફોકસ છે કે ભગવાનની ભક્તિ પ્યોર રીતે શુદ્ધ રીતે આપણે ભક્તિ કરે છે, એમાં કોઈ ડાઉટ નથી. તો એટલે અહીંયા કહે છે કે આપણે કેમ આ બધી ઐશ્વર્ય જાણવું જોઈએ. તો અહીંયા લેફ્ટ હેન્ડ સાઈડમાં કોનું ચિત્ર છે? તો આ છે બલી મહારાજ. જ્યારે વામનદેવ આવે છે અને બલી મહારાજ એકદમ આત્મનિવેદન કરે છે, બધું સમર્પિત કરે છે, તો ત્યારે એ સુતલોક પ્રાપ્ત કરે છે. ભગવાન એને સુતલોક આપે છે. તો એ ભગવાનને જાણી લે છે કે ભગવાન તો એકદમ શક્તિશાળી છે ને એની બધી વિભૂતિને જાણે છે. તો એટલે એ ભગવાનની ભક્તિ એવી એકદમ શુદ્ધ રીતે એમને બધું અર્પણ કરી લીધું એન્ડમાં. તો હવે આપણે ભગવાનની આ બધી પવિત્ર નામનું જાપ કરે છે. આપણે ખબર છે આપણે કે કલયુગમાં આપણે યજ્ઞ શું છે? પવિત્ર નામનું જાપ, કે હરે કૃષ્ણ મહામંત્ર બોલવાનું છે, 16 માળા કરવાની છે, 4 નિયમોનું પાલન કરવાનું છે. તો આપણે કૃષ્ણની મહિમાને જાણીને શું કરી લેવાના છે? શું જરૂર છે જાણવાની? કાંઈ તમને આઈડિયા છે કેમ આપણે જાણવું જોઈએ આ બધી વિભૂતિઓનું? કાંઈ પણ આન્સર આપી શકો, આમાં કોઈ રાઈટ એન્ડ રોંગ હરે નથી. કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ જી. યસ, હરે કૃષ્ણ. આપણે કૃષ્ણનો મહિમા જાણીને આપણે 84 લાખ યોગીઓમાં પછી આવીશું નહીં અને આપણે વૈકુંઠ ગોલોક ધામમાં ભગવાનને પ્રાપ્ત કરીશું. ફરી પાછા જન્મ મરણના ચક્કરમાં આવું ના. હરે કૃષ્ણ. હરી બોલ. યસ, થેન્ક યુ માતાજી, સરસ જવાબ આપ્યો. તો એ તો આપણે 4 નિયમોનું પાલન કરશું અને માળા કરશું તો પણ આપણે પહોંચી જશું. તો હવે તો એ જ કેમ જાણવું જોઈએ ઐશ્વર્યનું? આ સાચું છે કે આપણે ભગવાનના ધામે પહોંચી જશું, આપણે પાછા 84 લાખ યોનીમાં નહીં આવે. પણ એમની મહિમા જાણીને શું જરૂરી છે? આપણને ખબર છે હવે માળા કરશું અને 4 નિયમોનું પાલન કરશું તો આપણે મુક્ત થઈ જવાના છે આગળ. આપણો કૃષ્ણ ભગવાન પ્રત્યેનો આપણો પ્રેમ વધશે, એની ભક્તિ વધશે. એનું એટલું ઇમ્પોર્ટન્સ ને એટલું બધું જાણશું ત્યારે આપણને થશે કે ના, એના સિવાય તો દુનિયામાં બીજું કંઈ છે જ નહીં. આ જ સત્ય છે ને આ જ અંતિમ ધ્યેય છે એવું આપણને સમજમાં આવશે જો એની અલગ અલગ એની વિભૂતિ, એના બધું જાણશું આપણે એમના વિષયમાં, તો આપણે આટલે સુધી પહોંચી શકીએ. હરી બોલ. બહુ સરસ કીધું. યસ, થેન્ક યુ નિર્મલા માતાજી. યસ, ઘણી સારી અન્ડરસ્ટેન્ડિંગ. અને બીજું એ કે આપણે અગર જાણશું તો આપણે આગળના જનરેશનને આપણે બી સરસ રીતે સમજાવી શકશું. જે રીતે તમે પહેલા પણ કીધું, તો ઘરમાં એક જ જણ જો પાઠ પૂજા કરતો હોય તો એને જોઈને આપણે આજકાલના જે રીતે તમે પિક્ચરનું બી ઉદાહરણ આપ્યું, તો હવે 3-4 હવે પિક્ચરો, અને સાચે જ એમાં તમે જયારે કીધું ને મારો મોટો દીકરો એ જ માનીને બેઠો છે, શું કામ જલ ચડાવવાનું, શું કામ તેલ, ઇઝ અ વેસ્ટ ઓફ થાય છે, ના કરતા ગરીબને આપી દો. પછી હું એને જણાવવા લાગી કે જે શિવજીનું નીલકંઠ સ્વરૂપ આ તે, તો એને ખબર પડી કે હા, જલ જ ચડાવવું છે ને. અને એ જલ બી વેસ્ટ નથી થતું, ધરતી માતાને અંદર જાય છે કરીને. એ અગર મને જ આનું સાયન્સનું પ્રોપર નોલેજ હશે તો હું મારા બાળકોને આપી શકીશ. હરી બોલ. બહુ સરસ. યસ, થેન્ક યુ સો મચ પન્ના માતાજી, ઇન્દિરા માતાજી અને અંજલિ માતાજી. ઘણો સરસ જવાબ આપ્યો. હરી બોલ. યસ, તો આપણે યસ, હરે કૃષ્ણ. જય શ્રી માતાજી. યસ, હરે કૃષ્ણ. ભક્તિની શુદ્ધતા જાળવવા અને સાતત્ય જાળવવા માટે આપણે કૃષ્ણ ભગવાનનો મહિમા જાણવો જરૂરી છે. કેમ કે તો જ આપણે કૃષ્ણ ભગવાનની નામ, રૂપ, ગુણ, લીલા જાણશું તો જ આપણને બધો ખ્યાલ આવશે અને આપણું મન તેમાં પોરવાશે. હરી બોલ. હરી બોલ. થેન્ક યુ. જય શ્રી માતાજી. યસ, બહુ સરસ બધા જવાબ આપો છો. તમે સાંભળો છો, દેટ ઇઝ અચીવમેન્ટ મારી માટે એકચ્યુઅલી. હરે કૃષ્ણ. યસ, તો અહીંયા ભગવાન એટલે જ આપણને કહે છે, જેમ બધાએ સારો જવાબ આપ્યો છે, કે જ્યારે આપણે વિભૂતિને ઐશ્વર્ય જાણશું તો આપણને ભગવાનની મહિમા ખબર પડશે ને આપણે ભગવાન સાથે આકર્ષિત થશું, ભગવાન સાથે અટેચ થશું, ભગવાન સાથે આપણને આસક્તિ થશે. કૃષ્ણનું નામ એટલે અટ્રેક્શન છે. તો જેટલી વાર આપણે સાંભળતા રહીશું એટલું જ આપણું મન એકદમ પ્યોરિફાય પણ થશે, આપણને એટેચમેન્ટ થશે, ભક્તિ કરવાની મજા આવશે અને ભક્તિ એકદમ પ્યોર ભક્તિના લેવલ ઉપર આપણે પહોંચી શકશું. શુદ્ધ ભક્તિ આપણને મળશે. જ્યાં સુધી આપણે બધું સાંભળશું નહીં તો આપણે ચેન્ટિંગ કરશું, માળા કરશું, પણ એ મેકેનિકલ રહેશે, એમાં આપણને રસ નહીં આવે. રસ ક્યારે આવશે? જ્યારે ભગવાનની વિભૂતિ હોય, એમની ઐશ્વર્ય હોય, એમનું જે નામ, રૂપ, ગુણ, લીલાઓ સાંભળશું તો ત્યારે આપણને એ ભાવ આવશે, એ અટેચમેન્ટ આવશે, એ પ્રેમનો ભાવ આવશે અને ભક્તિનો ભાવ આવશે. તો હરિબોલ. બધાએ બહુ સરસ જવાબ આપ્યા. યસ.
તો હવે આપણે અહીંયા જોઈએ નાનકડી કથા 10.7 એતામ વિભૂતિમ યોગૈચ મમ યો વેત્તિ તત્વતઃ સો વિકલ્પેન યોગેન યુજ્યતે નાત્ર સંશયઃ. હરે કૃષ્ણ આપણે કવર કર્યું ને આઈ થિંક 10.7 ઓકે સોરી. તો અહીંયા શું છે આ દૃશ્ય છે તો મથુરામાં જ્યારે વૃંદાવન મૂકીને જ્યારે કૃષ્ણ બલરામ મથુરા આવે છે તો ઘણી બધી સ્ત્રીઓ પુરુષો પણ તો કોઈક સ્ત્રી નાવા ગઈ હોય તો ફટાફટ એમ જ કપડા લપેટીને બારે ભાગે છે જ્યારે એને ખબર પડશે કૃષ્ણ બલરામ આવ્યા છે મથુરામાં એન્ટ્રી મારી છે. પછી કોઈક તો રસોઈ કરતી હતી અધૂરું રસોઈ મૂકીને ભાગે છે. કોઈક મેકઅપ કરતી હશે તો એક આંખમાં કાજલ છે બીજા આંખમાં કાજલ નથી એમ કરીને ભાગે છે. કોઈક સાડી પહેરતી હોય છે પણ એટલી ઓલા એક્સાઇટમેન્ટમાં ઉલટી સાડી પહેરે છે ને એવી રીતે નીકળે છે. જે લોકો ધંધા કે કામ કરવા ગયા છે એ લોકો એમનું કામ બધું ધંધો મૂકીને હાફ શટર પણ આખું શટર પણ નહીં બંધ કરે એવી રીતે કરીને બધા ભાગે છે. કેમ ભાગે છે? ભગવાનના દર્શન માટે. પણ એ લોકો કોઈ દિવસ કૃષ્ણ ભગવાનને જોયા નથી પણ એ લોકોએ સાંભળ્યું હતું. શું સાંભળ્યું હતું? એમની ઐશ્વર્ય સાંભળ્યું હતું, એમનું વિભૂતિઓ સાંભળી હતી કે ભગવાને આટલા બધા અસુરોનો નાનેથી અસુરોનો વધ કર્યો છે, એટલી બધી સારી સારી લીલાઓ કરી છે, ગોવર્ધન ઉપાડી લીધું હતું, કાલિયા નાગ ઉપર એમને ડાન્સ કર્યું હતું, ધેનુકાસુર પૂતના આ બધાનો વધ કર્યો છે. નાનેથી એ લોકોએ એમનું ઐશ્વર્યનું સાંભળ્યું છે જ્ઞાન. એટલે કે છે ને શ્રણુ જેટલું આપણે સાંભળીએ છીએ એમાં આપણી ભક્તિ વધારે અટ્રેક્ટ આપણે થાય છે. કોના મુખે સાંભળવાનું છે? જે પરંપરામાંથી જે ગુરુ આવ્યા છે એમના મુખે જયારે સાંભળે છે એ પ્યોર હોય છે કારણ કે એ લોકોએ સત્ય જોયું હોય છે. તો એમના મુખેથી આપણે જયારે સાંભળે છે તો પ્યોર રીતે આપણને એ મળે છે, એકનું જ્ઞાન મળે છે અને ત્યારે આપણને અટ્રેક્શન આવે છે. તો એવી રીતે જ આ બધી જે સ્ત્રીઓ હતી પુરુષો હતા એ લોકો બધા દોડતા જાય છે ભગવાનના દર્શન માટે. જેમ તેમ કરીને છે બધું મૂકીને એ લોકો ભાગે છે કારણ કે એ લોકોએ સાંભળ્યું હોય છે કે ભગવાનની બધી વિભૂતિઓ શું હતી, ઐશ્વર્ય શું હતું. તો એ બધા પ્યોર ભક્તો હોય છે. તો આ એનું ચિત્ર છે કે આવી રીતે ભગવાન એન્ટ્રી મારે છે અને બધા લોકો મથુરાવાસી બધા ભાગીને આવે છે. બધા મથુરાવાસી તો કોણ છે? કંસના અંડર હતા, કંસના દબાવમાં હતા પણ તો એ લોકો કૃષ્ણ બલરામને સ્વાગત માટે બધા ભાગે છે અને ફૂલ ને બધું અર્પણ કરે છે. તો એટલે અનન્ય જે કે છે ને અવિકલ્પી એટલે અનન્ય ભક્તિ બધું મૂકીને બધું કોઈ બીજું ડિસ્ટ્રેક્શન ના હોય સીધા ભાગે છે ભગવાનની ભક્તિ કરવા માટે. તો એ આપણી માટે એક લેસન છે કે આપણે પણ બીજું કોઈ ડિસ્ટ્રેક્શન ના હોવું જોઈએ. દેવી દેવતાની તમે લોકો પૂજા કરતા હશો તો હવે આપણે જોઈએ છે કે ગણપતિ વખતે જે બોમ્બેમાં હશે મે બી તો એટલા મોટા મોટા પંડાલો બનાવે છે. પંડાલોમાં શું વાગે છે? શું બોલિવૂડના સોંગ્સ વાગે છે, બોલિવૂડ ગીતો વાગે છે, કાં તો કોઈ બોલિવૂડ એક્ટરે ભગવાનનું ભજન ગાતું હશે પણ એને પૈસા લીધા હશે ભગવાનની ભજન ગાવા માટે, ફ્રીમાં નહીં કર્યું હોય. અને પછી આરતીઓ પણ ડિજિટલ આરતી થાય છે, એ જ ગીત મૂકીને આરતી કરે છે, કોઈ ગાઈને નથી કરતું. નોટ બધામાં પણ હું આમ ખાલી જનરલ કહું છું. અને પછી જયારે વિસર્જન થાય છે તો ડીજે મ્યુઝિક વગાડે છે અને લોકો દારૂ પીને નાચે છે વિસર્જન કરવા માટે. કયા શાસ્ત્રમાં લખ્યું છે કે તમે દારૂ પી શકો છો ભગવાનની ભક્તિ કરવાના ટાઈમે? તો એ આ બધું નોનસેન્સ છે. ભગવાનની ભક્તિમાં બીજું કોઈ ડિસ્ટ્રેક્શન ના હોય છે. ખાલી ભગવાનના પ્રેમ માટે, ભગવાનની ભક્તિ માટે તમે કરો છો, એ ભાવ માટે તમે ભક્તિ કરો છો કે કંઈક લેવો તમને મળે એના માટે તમે ભક્તિ નથી કરતા. તો એને કહેવાય છે અવિકલ્પ. બીજો કોઈ વિકલ્પ ના હોવો જોઈએ. હવે આવે છે ચતુશ્લોકી ગીતા. આપણું સ્ટાર્ટ થશે 10.8. અહીંયાથી જે આ 4 શ્લોક છે 11 શ્લોક સુધી એ આપણે આખું ભગવદ્ ગીતાનું મેઇન જે કોર એસેન્સ છે એ અહીંયા કવર છે. અહમ સર્વસ્ય પ્રભવો મત સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મા બુધા ભાવ સમાન્વિતાઃ. યસ ઇન્દિરા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હું તમામ આધ્યાત્મિક અને ભૌતિક જગતનો સ્તોત્ર છું. બધું મારામાંથી નીકળે છે. જ્ઞાની જેઓ આને સંપૂર્ણ રીતે જાણે છે તેઓ મારી ભક્તિ સેવામાં પ્રવૃત્ત થાય છે અને હૃદયથી મારી પૂજા કરે છે. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન કહે છે કે હું જ સર્વો બધું તમામ આધ્યાત્મિક ભૌતિક જે પણ જગત છે એમનો સ્તોત્ર છું. જેમ ફરીથી કહું છું, જેમ કૃષ્ણમાંથી સંકર્ષણ આવે છે, સંકર્ષમાંથી નારાયણ મહાવિષ્ણુ આવે છે. મહાવિષ્ણુ જયારે શ્વાસ ને શ્વાસ છોડે છે તો બ્રહ્માંડ ને બ્રહ્માંડ નીકળે છે અને એ બધા ભૌતિક જગત થઈ જાય. બ્રહ્માંડ એટલે ભૌતિક જગત થઈ ગયું. તો એ બધું જે ભૌતિક છે આધ્યાત્મિક જગત છે. આધ્યાત્મિક જગત ભગવાનનું વૈકુંઠ છે. વૈકુંઠમાં દ્વારકા પણ છે, અયોધ્યા પણ છે, ગોલોકા વૃંદાવન તો એમનું મેઇન ડેસ્ટિનેશન છે. પણ બીજા મથુરા છે, વૃંદાવન છે, ગોલોકા જગન્નાથપુરી છે, મથુરા ધામ આ બધા વૈકુંઠમાં છે ભગવાનના. તો ઈ જગત અને આ ભૌતિક જગત જે બ્રહ્માંડો ને બ્રહ્માંડ છે
તો એ બધુંના સ્તોત્ર કોણ છે? એ ભગવાન કૃષ્ણ જ છે. અને અહીંયા ભગવાન પોતે કહે છે કે મારામાંથી આ બધું નીકળેલું છે. 10.8 પણ ભગવાન એ કહે છે કે બધું મારામાંથી નીકળેલું છે. બધા કહે છે ને કે કોણ જોવા ગયું તું, બધા મિસાઇલ્સ ને બધું રોકેટ ને બધું મોકલે છે કે માર્સમાં પણ આપણે ઘર બનાવશું, પણ તમને ઈ ક્વોલિફિકેશન હોવી જો મળશે, ભગવાનથી મળશે તો આપણે ઈ સ્વર્ગમાં જઈ શકશું કે એવા બીજા લોકમાં જઈ શકશું. પોતાના મનથી આપણે નહીં જ જઈ શકે. તો મારામાંથી નીકળે છે. અને જ્ઞાની જેઓ આને સંપૂર્ણ રીતે જાણે છે, જ્યારે આપણે આવી રીતે પરંપરામાં જ્ઞાન લે છે ને વાંચે છે ને એ એક્સેપ્ટ કરે છે, તો એને ભગવાન અહીંયા જ્ઞાની કહે છે કે એ જ્ઞાની સંપૂર્ણ રીતે જાણે છે, કમ્પ્લીટ રીતે જાણે છે. તો એ મારી ભક્તિ સેવામાં પ્રવૃત્ત થાય છે. તો આપણે પણ જ્યારે આવી રીતે ગુરુ પરંપરામાં આવેલું જે જ્ઞાન છે, ભગવદ્ ગીતા યથારૂપ એઝ ઇટ ઇઝ જે આવેલું છે એ રીતે આપણને મળ્યું છે, એવી રીતે જ્યારે આપણે સમજીને એક્સેપ્ટ કરે છે, સરેન્ડર કરીને આપણે જ્યારે જ્ઞાન લે છે, તો આપણી જે ભક્તિનો ભાવ છે એ વધે છે અને આપણે એકદમ પ્યોર ભક્તિના સ્ટેજ ઉપર આવી શકશું. એકદમ પ્યોર ભક્તિ નો ભાવ આપણને મળશે. તો અહીંયા ભગવાન કહે છે તો મારી ભક્તિ સેવામાં પ્રવૃત્ત થાય છે અને હૃદયથી મારી પૂજા કરે. તો ત્યારે આપણે હૃદયથી પૂજા કરી શકતો. અત્યારના સ્ટાર્ટિંગમાં આપણે જયારે ચાન્ટિંગ કરે છે તો મેકેનિકલ છે. કેમ? કારણ કે હજી આપણને ભાવ આવવાનો બહુ વાર લાગે છે. જ્યાં સુધી આપણે એકદમ અભ્યાસ, ભગવાન કહે છે ને અભ્યાસીનો તો કોનતે, અભ્યાસ કરશું, પ્રેક્ટિસ કરશું તો આપણને ઈ ક્લેન્ઝિંગ થશે અને આપણને ઈ ભાવ આવશે ભગવાન માટે. હવે 9th one. મચ્ચિત્તા મદ્ગતા પ્રાણા બોધયંત પરસ્પરમ કથયંતશ્ચ મામ નિત્યમ તુષ્યંતિ ચ રમન્તિ ચ. યસ ગોમતી માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મારા શુદ્ધ ભક્તોના વિચારો મારામાં વાસ કરે છે. તેમનું જીવન મારી સેવામાં સંપૂર્ણ સમર્પિત હોય છે અને તેઓ હંમેશા એકબીજાને જ્ઞાન આપતા અને મારા વિશે વાતચીત કરવાથી ખૂબ જ સંતોષ અને આનંદ મેળવે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, તો અહીંયા ભગવાન કહે છે કે જે મારા શુદ્ધ ભક્ત છે, પ્યોર ભક્ત છે, જેને બીજું કોઈ કાર્યથી લેવા દેવું નથી, એમને ખાલી ભગવાનની પ્યોર ભક્તિ કરવી છે, એમની ભક્તિનો જ ભાવ હોય છે, ભગવાનની જ વાતો કરે છે, ભગવાનની ચીજો કરે છે, જે પણ જમે છે એ પણ પ્રસાદ જ ગ્રહણ કરે છે, બધું ચીજ એમનું ભગવાન થી જ રિલેટેડ હોય છે. તો એવા ભક્તો ભગવાનનો જ વિચારો મારામાં વાસ કરે. તો એવા ભક્તોનો પણ વિચાર ભગવાનમાં વાસ કરે છે. ભગવાન પણ એમના ભક્તોના બારેમાં જ વિચારે છે. તો તેમનું જીવન મારી સેવામાં સંપૂર્ણ સમર્પિત છે. ભગવાન એ જે ભક્ત છે, પ્યોર ભક્ત, એ ભગવાનના જ સેવામાં સમર્પિત. જેમ આપણે હરિદાસ, શ્રીલા હરિદાસ ઠાકોર, નામાચાર્ય હરિદાસ ઠાકોરનું જોયું, 22 કલાક ખાલી ભગવાનનું નામ લેતા હતા. ગઈકાલે આપણે માધવેન્દ્રપુરીની આપણે કથા જોઈ હતી કે એ પણ જાપ કરતા હતા, ઉપવાસ કર્યો પછી એમને વિગ્રહ મળે છે અને એમની સેવા કરે છે. ગોપી ચંદન લેવા જાય છે, પછી ત્યાં ગોપિકા શીર ગોપીનાથની લીલા થાય છે. તો એવા બધા પ્યોર ભક્ત છે એ ભગવાનના, જેની સાથે ભગવાન લીલા કરે છે અને તેઓ હંમેશા એકબીજાને જ્ઞાન આપે છે. તો એવા બધા જે ભક્તો છે એ બીજાને પણ ભગવાનનું જ જ્ઞાન આપે છે. જેમ અહીંયા શ્રીલા પ્રભુપાદનું પિક્ચર છે. તો એ યુએસ જાય છે, આવી રીતે કીર્તન કરે છે અને બધા ભક્તો પણ એમના સાથે કીર્તન કરે છે, એકદમ ખુશીથી કીર્તન કરે છે. પ્રભુપાદ પાસે કોઈ એવું સ્ટ્રોંગ બેકઅપ નહોતું કે કોઈ એમનું સપોર્ટ નહોતું. ઇન્ડિયામાંથી પણ એમના જે ગોડ બ્રધર્સ કહે છે કે જે એમના જેવા બધા એમના ભાઈઓ હતા, આધ્યાત્મિક ભાઈઓ, કોઈ એમને સપોર્ટ નથી કરતું. એ એકલા હાથે જાય છે અને આખું આ મુવમેન્ટ ચાલુ કરે છે. આવા જે પતિત લોકો હતા, જે ડ્રગ્સ લીધા હતા, નશો કરતા હતા, એવા લોકોને વૈષ્ણવા બનાવે છે અને ભગવાનનું જ જ્ઞાન આપે છે. તો એ પ્યોર ભક્ત કહેવાય. પ્યોર ભક્ત જ બીજાને ભગવાનનું જ્ઞાન આપી શકે અને એમને કન્વર્ટ કરી શકે. આજે હું ટ્રાય કરીશ તો કોઈ કન્વર્ટ નહીં થાય, પ્રયાસ કરીશ તો, કારણ કે મારે પણ પ્યોર ભક્ત બનવું પડશે એના માટે, તો ઈ લેવલમાં આવવા માટે. તો અહીંયા ભગવાન કહે છે કે પ્યોર ભક્તો ભગવાનનું જ જ્ઞાન આપતા હોય છે અને મારા વિશે જ વાતચીત કરતો હોય છે. એ લોકો ખાલી કૃષ્ણ, પ્રભુપાદ જયારે ગ્રહસ્થમાં પણ હતા, જયારે એમને સંન્યાસ પણ નહોતો લીધો, તો એવા લોકો, એમના જે નેબર્સ હતા કે એમના જે કોઈક ઓફિસના કલીગ્સ કે કાંઈ પણ જે હતા બિઝનેસમાં પાર્ટનર, તો એ લોકો પણ કે જયારે પણ અમે ફ્રી ટાઈમમાં પ્રભુપાદ પાસે જાય મળવા, એ ભગવદ્ ગીતાની જ વાતો કરે, કૃષ્ણની જ વાતો કરે. ન્યૂઝપેપર કે એવી બધી પોલિટિકલ કે શું થાય છે લાઈફમાં કે પોલિટિક્સમાં શું થાય છે, ત્યારે તો બ્રિટિશનું રૂલ હતું, તો એ બધી વાતો નહીં. એ ખાલી કૃષ્ણ ભગવાનની ભગવદ્ ગીતાનો કાંઈક તો કાંઈક શાસ્ત્રોનો જ ઉલ્લેખ હોય છે. તો એ એટલા જ્ઞાની હતા પહેલેથી અને ભગવાનમાં જેટલા લીન હતા પહેલેથી, તો એમની જ વાતચીત કરતા હોય છે.
તો એમને કારણ કે એમાં આનંદ મળે છે, કારણ કે એકચ્યુઅલ પ્યોર નોલેજ છે, ભગવાનનું નોલેજ. આપણે કેટલી વાર એક ન્યૂઝપેપર વાંચશું, કાલનો ન્યૂઝપેપર આપણે આજે નહીં વાંચીએ, આજનો ન્યૂઝપેપર આપણે આવતીકાલે નહીં વાંચીએ. એક નોવેલ હશે, તમે એકવાર વાંચી લીધી, પાછી ફરીથી તમે એ નોવેલ નહીં વાંચો. જે બુક હશે, બીજા ફિક્શન હશે કે કોઈ પણ બીજી ટોપિક્સની બુક હશે, ઓટોબાયોગ્રાફી હશે કોઈકની, એક પિક્ચર પણ હશે, તમે કેટલી વાર એક પિક્ચર મૂવી જોશો. પણ જે કૃષ્ણ કથા છે, જે આપણે ભગવદ્ ગીતા છે, તમે જેટલી વાર વાંચો તમને નવું નવું રિયલાઇઝેશન આવે છે, તમને એટલો જ આનંદ આવે છે, કારણ કે એ બધા શબ્દ દિવ્ય છે, ભગવાનના મુખેથી આવ્યા છે, શ્રીમુખથી આવ્યા છે. તો એ બધા સાચા છે ને એ બધા કમ્પ્લીટ છે, એ પરફેક્ટ છે, એ પ્યોર છે. હરે કૃષ્ણ. 10મો શ્લોક. તેષાં સતત યુક્તાનાં ભજતાં પ્રીતિપૂર્વકં દદામિ બુદ્ધિયોગન્तं येन माम् उपयन्ति તે. યસ, હરે કૃષ્ણ. ગુમતી માતાજી, તમે કીધું ને ગુમતી માતાજી? યસ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ જેઓ નિરંતર પ્રેમથી મારી સેવા કરવા માટે સમર્પિત છે, તેમને હું એવી સમજ આપું છું કે જેના દ્વારા તેઓ મારી પાસે આવી શકે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ત્યાં ભગવાન કહે છે જે સતત યુક્તાનામ, તેષામ સતત યુક્તાનામ, એટલે સતત કોન્સ્ટન્ટલી કન્ટિન્યુઅસલી જે મારું ભક્તિ કરે છે. તો જે આપણે પણ એમ નહીં કે હવે ચલો ભક્તિ કરે છે, હવે કાંઈ મને રિઝલ્ટ આવતું નથી, મને કાંઈ રસ લાગતું નથી, આમાં મને કાંઈ ફાયદો બેનિફિટ આવતું નથી, એમ વિચારીને અગર આપણે ભક્તિ કરશું અને પછી છોડી દઈશું તેનો મતલબ નથી. પણ જે સતત ખાલી ભગવાન માટે ભક્તિ કરે છે, પોતા માટે નહીં કે મને કંઈક સુખ મળે, કે મને શાંતિ મળે, કે મને પોતાના સેલ્ફિશ ડિઝાયર્સ માટે નહીં, પણ આમ જ ભક્તિ, ભગવાન નું પ્રેમ ક્યારેક ને મળશે જ. એ આપણે ખાલી ભગવાન ઉપર શ્રદ્ધા હોવી જોઈએ, વિશ્વાસ હોવો જોઈએ, ભગવાન બહુ કૃપાલુ છે. તો જ્યારે એવી રીતે સતત ભક્તિ કરે છે અને પ્રેમથી ભક્તિ કરે છે, કાંઈ લેવા દેવા માટે નહીં, પ્રેમ, એ ભગવાનનો પ્રેમ છે, એના માટે સેવા કરે છે. તો ભગવાન અહીંયા શું કહે છે, હું એના અંદરથી એને હું બુદ્ધિ યોગ આપું છું, એને સમજ આપું છું, અને જેના દ્વારા એ મારી પ્રાપ્તિ કરી શકે. તો આજે પણ આપણે કાંઈક એવી સુકૃતિ હશે કે કાંઈક એવું કર્યું હશે કે આપણને આજે ભગવદ્ ગીતાનું જ્ઞાન મળે છે અને ભગવાન આપણને એ અંદરથી આપે છે, સમજ આપે છે કે તમે આગળ વધો, તમે આધ્યાત્મિક જગતના પાથ ઉપર ચાલતા બનો. કેમ? કારણ કે અંદરથી આપણને ઇન્ટેલિજન્સ આપે છે, બુદ્ધિ આપે છે, ભગવાન સમજ આપે છે. તો જ્યારે પણ આપણને હવે લાઈફમાં પ્રોબ્લેમ હશે ને આપણને ભગવાન ઉપર શ્રદ્ધા છે, ભગવદ્ ગીતા ભાગવતમના શ્રદ્ધા છે, તો અંદરથી આપણને ઇન્ટેલિજન્સ આપશે. આપણે કોઈ પણ શ્લોક ઉપાડશું ને આપણને એનો જવાબ મળે છે કે આપણા લાઈફમાં જે પણ ચેલેન્જીસ આવશે, એમ નથી કે ભગવદ્ ગીતા વાંચી લીધી, ભાગવતમ સાંભળી લીધું તો આપણા લાઈફમાં પ્રોબ્લેમ નહીં આવે. આપણે દુઃખાલયમાં છે, પ્રોબ્લેમ આવવાના છે, પણ એને જે સોલ્વ કરવાની જે હિંમત છે, એનો જે આન્સર્સ છે, કેવી રીતે આપણે એને ફેસ કરવાનું છે, એના તમને જવાબ બધા મળી જાય છે. ભગવાન એ સમજ આપે છે. 10.11 તેષામ એવાનુકંપાર્થમ અહમ અજ્ઞાનતમ તમઃ અજ્ઞાનજં તમઃ નશ્યામ્ય આત્મભાવસ્તુ જ્ઞાન દીપેન ભાસ્વતા. યસ, દર્શના માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. તેમના પર વિશેષ દયા કરવા માટે હું તેમના હૃદયમાં રહીને જ્ઞાનના ઝળહળતા દીપથી અજ્ઞાનમાંથી જન્મેલા અંધકારનો નાશ કરું છું. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો જેમ અંધારામાં એક દીવો લગાડે, આપણે કેન્ડલ લગાડે તો આખું કેટલું પ્રકાશિત થાય છે, તો એવી રીતે ભગવાન અહીંયા શું કહે છે કે હું બધા હૃદયમાં બેઠો છું. જેમ પેલા પણ ભગવાન આપણા હૃદયમાં પરમાત્માની જેમ બેઠા છે, આપણે જોયું છે. તો ભગવાન અહીંયા કહે છે કે હું બધાના હૃદયમાં બેસું છું અને અજ્ઞાનનો જે અંધકાર છે, અવિદ્યાનો જે અંધકાર છે, હું આ જ્ઞાનના દીપથી એ પ્રજ્વલિત કરું છું. ને આપણું જે અજ્ઞાનતા છે, અંધકાર છે, જેમાં આપણે અત્યારના ડૂબેલા છે માયામાં, તો એ બધું આ જ્ઞાનના પ્રકાશથી ભગવાન એ બધું આપણે દૂર કરે છે. તો અહીંયા જેમ આપણે રાઈટ હેન્ડ સાઈડમાં પિક્ચર જોઈએ છે, તો આ છે ભાગવતમનું સીન, જ્યારે સુખદેવ ગોસ્વામી પરીક્ષિત મહારાજને ભાગવતમ નું જ્ઞાન આપે છે, ત્યારે બધા ઋષિ મુનિઓ બધા જગ્યાથી જેટલા પણ મહા ઋષિ મુનિઓ તો બધા આવીને એ સાંભળવા આતુર હોય છે. કારણ કે સુખદેવ ગોસ્વામી એકદમ પ્યોર ડિવોટી છે, પ્યોર ભક્ત છે, એમને માયા અડતા જ નથી. સુખદેવ ગોસ્વામી કપડાં પણ વસ્ત્ર પણ નહોતા પહેરતા, એટલે એ એટલા મુક્ત આત્મા હતા. જે આપણે જોયું હતું કે 16 વર્ષ સુધી એમના માતાના ગર્ભમાં હતા, અને જ્યારે ભગવાન પોતે કહે છે કે તને માયા નહીં અડે, ત્યારે એ બહાર નીકળે છે. એ જ 16 વર્ષની એજમાં એ ત્યારે પછી પરીક્ષિત મહારાજને એ નોલેજ આપે છે.
એ જ્ઞાન આપે છે. પછી અહીંયા છે કપિલા મુનિ. કપિલા મુનિ પણ એકદમ ભગવાનના પ્યોર ભક્ત છે. એ એકચ્યુઅલી ભગવાનના જ અવતાર કહેવાય છે. તો હરે કપિલા મુનિ, કૃષ્ણ માતાજી, યસ, સ્લાઇડ ચેન્જ કરવાની છે માતાજી. 10.11 નથી દેખાતી, ના 10.9 દેખાય છે માતાજી. પણ હમણાં 10.11 જ છે. દેખાય છે, દેખાય છે. 10.11 જ દેખાય છે માતાજી. મારામાં બરાબર છે. બરાબર છે. તો મારામાં નથી દેખાતી. હા, કારણ કે દર્શન માતાજી વાંચી ગઈ હતી. હા હવે આવી માતાજી. ઓકે, ઓકે ઓકે, હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. યસ, તો અહીંયા છે કપિલા મુનિ. કપિલા મુનિ પણ ભગવાનના અવતાર કહેવાય છે. તો અને સૌથી સિદ્ધ પુરુષ છે. આપણે આગળ જોશું વિભૂતિઓમાં. તો કપિલા મુનિ દેવાહૂતિ. દેવાહૂતિ કોણ છે? એમના માતા છે. એમના માતા દેવાહૂતિને પણ ભગવાનનું જ્ઞાન આપે છે. અને અહીંયા છે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે એમના અંતિમ સમયે જ્યારે ધરતી મૂકવાના હતા, તો ત્યારે ઉદ્ધવને એ જ્ઞાન આપે છે. તો એને ઉદ્ધવ ગીતા કહેવાય છે. મહાભારતમાં પણ આવે છે, ઉદ્ધવ ગીતા કહેવાય છે, જ્યારે ભગવાન કૃષ્ણ ઉદ્ધવને જ્ઞાન આપે છે. યસ, તો અહીંયા ફોટો આપે છે. જેમ દીવો કેવી રીતે પ્રજ્વલિત કરે છે, તો એ રીતે ભગવાન આપણો અંધકાર જે છે, આપણા અજ્ઞાનતાનો અંધકાર છે, એ એવી રીતે આપણને જ્ઞાનથી એ અંધકાર દૂર કરે છે. તો હવે 12 અને 13. અર્જુન ઉવાચ પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભવાન પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિદેવમજમ વિભુમ આહુસ્ત્વામ ઋષયઃ સર્વે દેવર્ષિર્નારદસ્તથા અસિતો દેવલો વ્યાસ સ્વયં ચૈવ બ્રવીષિ મે. યસ, નીલમ માતાજી, હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. અર્જુને કહ્યું, તમે પરમાત્મા પરમધામ શુદ્ધ પરમ સત્ય છો. તમે શાશ્વત દિવ્ય મૂળ વ્યક્તિ અજાત મહાન છો. નારદ, અસિત, દેવલ અને વ્યાસ જેવા તમામ ઋષિઓ તમારા વિશેના આ સત્યની પુષ્ટિ કરે છે, અને હવે તમે પોતે જ મને તે જાહેર કરી રહ્યા છો. હરે કૃષ્ણ. તો હવે અહીંયા અર્જુન કન્ફર્મ કરે છે, એ કન્વિન્સ થઈ ગયા છે. તો એ કહે છે કે તમે જ પરમાત્મા છો, કે તમે પરમ આત્મા, પરમ પુરુષ, તમે જ પરમેશ્વર છો, પરમ ધામ. સૌથી પહેલો ધામ, પરમ ધામ કયો છે? ભગવાનનું ધામ છે, ગોલોક વૃંદાવન છે. અને તમે એકદમ સૌથી પ્યોરેસ્ટ, સૌથી વિશુદ્ધ છો, શુદ્ધ છો. અને પરમ સત્ય. પરમ સત્ય તો જેમ મેં કીધું હતું કે પેલા જયારે ભગવાનના પેલા ના તો કોઈ ચંદ્ર, ઇન્દ્ર, અગ્નિ, વાયુ, બ્રહ્મા, શિવા કાંઈ જ નહોતું. કોઈ લોક નહોતા, કોઈ આવા પ્લેનેટ્સ નહોતા. તો એ ભગવાનથી જ બધું ઉત્પન્ન થયું છે. મહા ઉપનિષદમાં પણ લખ્યું છે કે બ્રહ્મા, શિવા અને પાણી, અગ્નિના, ચંદ્ર, ઇન્દ્ર, સૂર્ય તથા કોઈ પણ તારા પણ નહોતા. ખાલી ભગવાન નારાયણ જ હતા. તો એ કેમાં મહા ઉપનિષદમાં આવ્યું છે. નારાયણ ઉપનિષદમાં પણ લખ્યું છે કે દેવકીના પુત્ર જે છે એ જ નારાયણ છે. અને ઉપનિષદમાં એ પણ લખ્યું છે કે શિવજી અને બ્રહ્માજી પણ પેલા નહોતા. પેલા ભગવાન શ્રી કૃષ્ણ હતા, અને શિવજી પણ ભગવાનના કપાળમાંથી આવ્યા છે. અને બ્રહ્માજી તો આપણને ખબર છે એમના નાભીમાંથી જન્મ લે છે. તો વેદાસ પણ કહે છે કે બ્રહ્મા શિવા પણ આ ભગવાનના જ ક્રિએશન છે. તો આપણે એમની ભક્તિ કરવી જોઈએ, કૃષ્ણ ભગવાનની ભક્તિ કરવી જોઈએ, કારણ કે એ પણ એમનામાંથી આવ્યા છે. અને આ હું નથી કહી રહી, મહા ઉપનિષદમાંથી આવ્યું છે. કોઈ કાલે મારું ગળું પકડશે કે તમે શિવજીમાં તમારે કેમ આવું બોલ્યા, પણ અમે નથી કીધું. તો અહીંયા ભગવાન એ કહે છે કે આ બધું અસ્તિત્વમાં જે પણ છે, જે મૂળ વ્યક્તિ એટલે આનો મતલબ અહીંયા છે કે ભગવાન મૂળ વ્યક્તિ છે. સૌથી પહેલા વ્યક્તિ કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ છે. અને એ અજાત છે અને મહાન છે. અને આ બધા જે નારદ મુનિ છે, અસિત અને દેવલ જે ઋષિ છે, એ લોકો પણ આ બધા એવી રીતે જ્ઞાન આપતા હતા, અને એ બધું સત્ય કહે છે. તો આપણે પણ આવી રીતે નારદ, આપણે બ્રહ્મા ગૌડીય વૈષ્ણવમાં આવ્યા છે, બ્રહ્મા માધવ ગૌડીય વૈષ્ણવ. તો એમાંથી પણ બ્રહ્માજી પછી નારદ મુનિને જે નોલેજ આપે છે, નારદ મુનિ વ્યાસદેવને આવે છે, અને વ્યાસદેવથી આપણને મળી રહ્યું છે લિખિતમાં. તો એ લોકો જે પણ કહે છે એ સત્ય છે, તો એ પણ પ્રમાણ આપે છે. તો અહીંયા અર્જુન એ લોકોને પણ કહે છે કે એ લોકો પણ આપણને પ્રમાણ આપે છે, તો એ સત્ય છે. તો જ્યારે અર્જુન પણ મનુષ્ય હતા, એટલે અર્જુન જ્યારે કહે છે તો આપણે પણ અર્જુનની આ વાત માનવી જોઈએ. આપણે પણ અર્જુને જેમ સરેન્ડર રીતે એ એક્સેપ્ટ કર્યું છે, આપણે પણ આ જે ભગવાનના જે શબ્દ છે એ એક્સેપ્ટ કરવા જોઈએ શ્રદ્ધા ભાવથી. અને એ જાહેર કરે છે, એટલે એ ડિક્લેર કરે છે, કારણ કે અર્જુન પણ ભગવાનનો મિત્ર છે અને ભક્ત છે. પછી 14મા શ્લોકમાં સર્વમ એતદ્રતમ મન્યે યન્મામ વદસી કેશવ નહીં તે ભગવાન વ્યક્તિમ વિદુર દેવા ન દાનવ. યસ, ઇન્દિરા માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હે કૃષ્ણ, તમે મને જે કહ્યું છે તે હું સંપૂર્ણ સત્ય તરીકે સ્વીકારું છું. હે ભગવાન, ન તો દેવતાઓ કે દાનવો
તમારા વ્યક્તિત્વને સમજી શકતા નથી. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા કહે છે કે હું આ બધું સંપૂર્ણ સત્ય, કમ્પ્લીટ ટ્રુથ છે. તો આપણે એક બુક છે જે તમે આગળ લેવલ, અગર તમને ઇન્ટરેસ્ટ આવે છે ને તમે આગળ લેવલમાં જાઓ છો, લેવલ 2, લેવલ 3, એના પછી ભક્તિશાસ્ત્રીમાં બુક આવે છે ઈશોપનિષદ. તો ઈશોપનિષદમાં પણ જે સૌથી પહેલો ઇન્વોકેશન મંત્ર છે એમાં પણ કહે છે કે ભગવાન છે એ સંપૂર્ણ છે, એ સંપૂર્ણ સત્ય છે, એ કમ્પ્લીટ ટ્રુથ છે. અને અહીંયા અર્જુન એ સ્વીકારે છે એમને. સોરી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. આ બુક Yes. છે મારી પાસે. આ હરે બુક બોલ. છે મારી. હરે કૃષ્ણ. વાહ, હરિ બોલ. યસ, તેમાં જે ઇન્વોકેશન મંત્ર તમને યાદ છે માતાજી? હરે કૃષ્ણ માતાજી. મંત્ર યાદ નથી પણ બુક છે મારી પાસે. હું થોડી થોડી રીડ કરું છું અત્યારે. ઓકે ઓકે, હરિ બોલ. યસ. તો હમણાં મારું ભક્તિશાસ્ત્રીમાં સ્ટાર્ટ થયું છે. યસ, તો ગઈકાલે જ ફર્સ્ટ ઇન્વોકેશન પૂરું થયું છે. તો એમાં પણ કીધું છે કે ભગવાન છે એ સંપૂર્ણ રીતે છે, સંપૂર્ણ સત્ય છે. અને અહીંયા અર્જુન કહે છે કે એ રીતે એમને સ્વીકારે છે. અને અહીંયા ભગવાન કહે છે કે સોરી, અર્જુન કહે છે ના તો તમને દેવ ઋષિ ના તો દાનવો તમારી વ્યક્તિત્વને સમજી શકે છે. દેવ ઋષિ પણ તમને સમજી શકતા નથી. જે એટલા બધા દેવતાઓ, સોરી દેવતાઓ છે એ પણ તમને સમજી શકતા નથી, ના દાનવો તમને સમજી શકે છે. જેમ આપણે જોયું તો મંથન જ્યારે થાય છે, મંથનનું આપણે લીલા જોઈ હતી કે એમાં જે કૂર્મ અવતારમાં એ કોણ છે, એ વિષ્ણુજી જ છે. અને પછી એમના ઉપર જે પર્વત છે એનું મંથન થાય છે. શેના માટે થાય છે? કે અમૃત મળે બધા દેવતાઓને. એટલે અસુરો અને દેવતાનો વચ્ચે એ લોકો ટગ ઓફ વોર જેવું થાય છે. તો ત્યારે પછી બધા અસુરોને શું જોઈએ છે? અમૃત જોઈએ છે. એ લોકો ચોરી લે છે. પણ જ્યારે મોહિનીના રૂપમાં ભગવાન જઈને એ પાછું એમના પાસેથી લઈ લે છે. તો દેવતાઓને અને અસુરો પણ નથી જાણતા કે આ ભગવાન શ્રી કૃષ્ણ ની વિભૂતિઓ શું છે, શું શક્તિઓ છે. એ લોકો પૂર્ણ રીતે સમજી નથી શકતા. તો અહીંયા અર્જુન સ્વીકારે છે. કેમ? ખાલી એમના જે ભક્તો હોય છે, જે ભગવાનના પ્યોર ભક્ત હોય છે, એ જ ભગવાનને સમજી શકે છે. એનો મતલબ એ છે. તો આપણે પણ જયારે ભક્તિ કરે છે, ભગવાનની ભક્તિ, કૃષ્ણ ભગવાનની ભક્તિ કરે છે, તો આપણને ભગવાન આપણને એ અંદરથી જ્ઞાન આપે છે અને આપણે ભગવાનને સમજી શકે છે. Yes, 10:15. સ્વયં એવાત્મનાત્માનં વેત્થા ત્વં પુરુષોત્તમ ભૂતભાવન ભૂતેશ દેવ દેવ જગત્પતે. યસ, કોઈનો હેન્ડ રેઝ? યસ, પન્ના માતાજી. હરે કૃષ્ણ. ખરેખર તમે જ તમારી પોતાની આંતરિક શક્તિથી તમારી જાતને જાણો છો. હે પરમ પુરુષ, બધાના મૂળ, બધાના જીવોનો ભગવાન, દેવોના ભગવાન, બ્રહ્માંડના ભગવાન. હરે કૃષ્ણ. યસ, તો અહીંયા થેન્ક યુ માતાજી. તો અહીંયા કહે છે કે ખરેખર ખાલી તમે જ જાણી શકો છો કે તમારી બધી શક્તિઓ શું છે, વિભૂતિઓ શું છે. અને તમે જ બધા ઓરિજિન છો. શેના ઓરિજિન છે? તો બધા જે જીવ આવે છે, બધા જીવમાં ઇવન દેવી દેવતા પણ જીવ કહેવાય છે. અને બધા ઈશ્વરોનો, બધા દેવી દેવતાનો પણ ઈશ્વર, મહા ઈશ્વર તમે જ છો. જ્યારે ભગવાને કીધું ને કે ભૂતારામ યદ તપસામ સર્વ લોક મહેશ્વરમ સુહૃદમ સર્વભૂતાનામ. તો બધા દેવી દેવતા, બધા 14 લોક, બધાના જે દેવતા છે, મહા ઈશ્વર કોણ છે? એ ભગવાન છે, એ શ્રી કૃષ્ણ છે. અને પરમ પુરુષ છે. બધાના મૂળ, બધાના ઓરિજિન એ ભગવાન છે. જેમ ભગવાન ખાલી પ્રકૃતિને એક નજરે જોઈ છે ને બધા જીવ ઉત્પન્ન થાય છે એના ગર્ભમાં. અને બ્રહ્માજી પણ ભગવાનમાંથી જ ઉત્પન્ન થાય છે. શિવજી પણ એમના કપાળમાંથી ઉત્પન્ન થાય છે. તો અહીંયા એટલે કહે છે કે બધા આખા બ્રહ્માંડના પણ ભગવાન ઈ શ્રી કૃષ્ણ જ છે. દેવ દેવ જગતપતે. 16માં. યસ, વક્તુમ અર્હસ્ય શેષેણ દિવ્ય હ્યાત્મા વિભૂતયઃ યાભિર્વિભૂતિ લોકાન ઇમાં સ્વામ વ્યાપ્ય તિષ્ઠસી. વિશે વિગતવાર જણાવો. હરે કૃષ્ણ. દર્શન માતાજી. હરે કૃષ્ણ. યસ. હરે કૃષ્ણ માતાજી. કૃપા કરીને મને તમારા દિવ્ય ઐશ્વર્ય વિશે વિગતવાર જણાવો કે જેના દ્વારા તમે આ બધા જગતમાં વ્યાપી ગયા છો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો હવે અર્જુન આ બધું એક્સેપ્ટ કર્યું છે. જે પણ ભગવાને કીધું ત્યારે આ બધા 2 શ્લોકમાં એક્સેપ્ટ કર્યું. હવે આ 3જા શ્લોકમાં એ કહે છે કે હવે મને ડિટેલમાં તમે જણાવો કે આ તમારા બધા જે દિવ્ય ઐશ્વર્ય છે કે આપણે અત્યારના ભૌતિક જગતમાં માયામાં ફસાયેલા છે. એટલે આપણને એમની આ જે દિવ્ય શક્તિઓ છે એનું અહેસાસ નથી થતો, એની અનુભૂતિ નથી થતી. તો એના માટે આપણે જાણી શકીએ એટલે અર્જુને પ્રશ્ન પૂછે કે મને ડિટેલમાં તમારા ઐશ્વર્યનું વિગતવાર જણાવો.
અને જેનાથી આ બધા જગતમાં તમે કેવી રીતે પ્રવેશ્યા છો, તમે કેવી રીતે વ્યાપ્ત છો, કેવી રીતે તમે આવ્યા, એન્ટર કર્યું, એ બધે મને જણાવો. અર્જુનને હવે બધી સમજાઈ ગયું છે, પણ એ આપણા માટે કહે છે કે આપણને પણ વિશ્વાસ આવે અને આપણે પણ જાણી શકીએ કે એમની બધી વિભૂતિઓ કેવી છે. તો 17 જ હતું ને, સોરી 16. યસ, હરે કૃષ્ણ. અનુવાદ ઇન્દિરા માતાજી અનુવાદ લઈ લેજો પ્લીઝ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હે કૃષ્ણ, હે પરમ રહસ્યવાદી, હું તમારા વિશે સતત કેવી રીતે વિચાર કરીશ અને હું તમને કેવી રીતે ઓળખીશ? હે પરમ પરમાત્મા, તમને કયા વિવિધ સ્વરૂપોમાં યાદ કરવા યોગ્ય છે? હરે કૃષ્ણ. તો હવે અહીંયા અર્જુન પૂછે છે કે હવે તમારા તો આટલા બધા અવતાર છે, આટલા બધા રૂપો છે, જેમાં આપણે 10 અવતાર જોયા હતા. ભગવાનના વિષ્ણુના ક્યાં છે, વરહા અવતાર છે, નરસિંહ અવતાર છે, વામન દેવ છે, રામ ભગવાન છે. તો કયા કયા અલગ અલગ અવતાર છે, તો કયા રૂપમાં તમને અમે યાદ કરી શકીએ? તો એટલે અહીંયા કહે છે કે રહસ્યવાદી, કારણ કે ભગવાનનું આ રહસ્ય છે. બધા જાણી નથી શકતા કે ભગવાન આવી રીતે પોતે ઇન્કાર્નેટ થઈ શકે, અવતાર લઈ શકે છે. જેમ બ્રહ્મ વિમોહન લીલા થઈ, બ્રહ્માજીને પણ નહોતું સૂઝ્યું કે આ ભગવાન છે, આવી રીતે અલગ અલગ તરીકે ફોર્મ થઈ જશે કે બધા ગોપ સખાઓ જે છે એ વિષ્ણુ ભગવાન જ બની જશે. વિષ્ણુ ભગવાન એમનો રૂપ લઈ લેશે. એ આપણે આગળ જયારે બ્રહ્મ વિમોહન લીલા હશે ત્યારે ડિટેલમાં સમજાવીશ. પછી જયારે નારદ મુનિ દ્વારકા જાય છે, તો દ્વારકામાં શ્રી કૃષ્ણ ભગવાનની તો 16,108 પત્ની હોય છે. તો અને ત્યારે બધી હરેક પત્નીનો હરેક મહેલ હોય છે. તો એવા 16,108 મહેલ હોય છે શ્રી કૃષ્ણની રાણીઓના. તો જયારે નારદ મુનિ જાય છે તો એ વિચારે છે હવે આ મહેલમાં જઈશ તો કૃષ્ણ ભગવાનનું દર્શન થશે. તો ત્યાં એ જોઈ છે કે કૃષ્ણ ભગવાન એક પત્ની સાથે એ જમતા હશે. પછી યામ જશે તો બીજા મહેલમાં તો કૃષ્ણ ભગવાન ગાર્ડનમાં ચાલી રહ્યા છે બીજી રાણી સાથે. ત્રીજા મહેલમાં તો વાતચીત કરે છે, ગપ્પા ગોષ્ઠી કરે છે લોકો રાણી સાથે કૃષ્ણ ભગવાન. તો અલગ અલગ મહેલમાં કૃષ્ણ ભગવાન હોય છે, એમની રાણીઓ સાથે કાંઈક કાંઈક અલગ અલગ ક્રિયા ચાલતી હોય છે. તો નારદ મુનિ એકદમ શોક થઈ જાય છે કે આ બધામાં કૃષ્ણ છે, તો કૃષ્ણ ક્યાં છે? અને પછી જયારે કૃષ્ણ ભગવાન જયારે કામ માટે બહાર નીકળે છે, જયારે એમનું રાજ્ય સંભાળવા માટે બહાર નીકળે છે, કારણ કે દ્વારકાના તો રાજા છે, તો ત્યારે બધા મહેલમાંથી શ્રી કૃષ્ણ 16,108 શ્રી કૃષ્ણ જે હતા એ એક થઈ જાય છે. બહાર નીકળે છે તો એ એક થઈ જાય છે. અને જયારે મહેલના અંદર જાય છે તો બધા એક એક સાથે થાય છે. રાસલીલામાં પણ જયારે એ રાસલીલા કરે છે તો બે ગોપીઓના વચ્ચે એક કૃષ્ણ હોય છે, કારણ કે એ ગોપીને લાગે છે કૃષ્ણ મારા સાથે છે. પાછળ જોઈશું તો ગોપી દેખાય છે, પણ એમ સામે દેખાય છે તો કૃષ્ણ દેખાય છે. પરંતુ હર બે ગોપીના વચ્ચે એક કૃષ્ણ હોય છે. અને એવી રીતે રાસલીલા તમે એક ચિત્ર જોવો હશે રાસલીલાનો એકચ્યુઅલ, તો એવી રીતે હોય છે. અને વચ્ચે એકચ્યુઅલી શ્રી કૃષ્ણ રાધા રાણી સાથે રાસલીલા કરતા હોય છે. તો કૃષ્ણ એવી રીતે ફોર્મ થાય છે, એવી રીતે ઇન્કાર્નેટ થાય છે, એવું રૂપ લઈ લે છે. આપણે બધા કહે છે ને કે કૃષ્ણ તો રાસલીલા કે એટલી બધી ગર્લફ્રેન્ડ હતી ગોપીઓ એની, તો આપણે પણ કેમ ના રાખી શકે? તો તમે એવી રીતે હરેક ગોપી સાથે, હરેક તમારી જે પત્ની હશે, ગર્લફ્રેન્ડ હશે, એને તમે એક સાથે એક સમયે તમે ટાઈમ આપી શકશો? તો એ નથી, કારણ કે આપણે ભગવાન નથી. આ ભગવાનની રહસ્યમય વિભૂતિઓ છે. તો એ હવે આને અર્જુને જાણે છે કે તમને અમે કયા રૂપમાં તમે યાદ કરી શકીએ, કેવી રીતે તમને યાદ કરી શકે. તો આપણે તો 7th ચેપ્ટરમાં પણ જોયું હતું કે ભગવાનની જે હતું કે પાણીમાં સ્વાદ છે, સૂર્યનો પ્રકાશ છે. તો એવી રીતે હવે અલગ અલગ હવે પાછી ભગવાન એમની વિભૂતિનું દર્શન આપશે, વર્ણન કરશે. યસ, હરે કૃષ્ણ. આપણા અનુવાદ જ છે. યસ, નીલમ માતાજી, હરે કૃષ્ણ. અનુવાદ લેજો પ્લીઝ. 10.18. હે જનાર્દન, કૃપા કરીને ફરીથી તમારી ઐશ્વર્યની રહસ્યમય શક્તિનું વિગતવાર વર્ણન કરી. હું તમારા વિશે સાંભળીને ક્યારેય તૃપ્ત થતો નથી, કારણ કે હું જેટલો વધુ સાંભળું છું તેટલું વધુ હું તમારા શબ્દોના અમૃતનો સ્વાદ ચાખવા માંગુ છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો જે ભગવાનનો ભક્ત હોય, પ્યોર ભક્ત હોય, શુદ્ધ ભક્ત હોય, જે ઈર્ષા ના કરતો હોય ભગવાનથી, તો જેટલી વાર પણ એ ભગવાનની કથા સાંભળશે, લીલા સાંભળશે, એ બોર નહીં થાય. એને એટલી જ મજા આવશે ને હરેક વાર એને વધારે મજા આવશે. એને અમૃતનો પાન કરે છે એવો એને સ્વાદ આવશે. તો આપણે પણ જયારે ભક્તિમાં એકદમ અટેચ હોય, ભગવાન સાથે અટેચ હોય, તો આપણે એક જ લીલા મેં કેટલી વાર વિમોહન લીલા કીધી હશે, ગોવર્ધન લીલા કીધી હશે, તો એ જેટલી વાર આપણે સાંભળે છે આપણને એમ નથી લાગતું કે આ તમે સાંભળી લીધી છે, તો પણ આપણને રસ આવે છે, મજા આવે છે સાંભળ, કારણ કે એ કૃષ્ણની લીલા છે, એ દિવ્ય છે, એ કાયમી છે, એ સનાતન છે. અને એ પ્યોર છે, પરફેક્ટ છે, અને કમ્પ્લીટ છે, એ સંપૂર્ણ છે. એટલે આપણને મજા આવે છે. અહીંયા અર્જુન એ જ કહે છે કે તમે મને વારંવાર કહો, મને બહુ મજા આવે છે.
એકદમ એને નેક્ટર જેવું ફીલ થાય છે, અમૃત જેવું એને સ્વાદ આવે છે, અને એને સ્વાદ ચાખતો રહેવો છે. જે મેં ષડ ગોસ્વામી છે, તો આ ષડ ગોસ્વામી જે ચૈતન્ય મહાપ્રભુના બધા શિષ્ય હતા, એ લોકો વૃંદાવન જાય છે, વૃંદાવનમાં બધી જે ભગવાનની લીલાઓની સ્થલી ઉજાગર કરે છે, તો એ લોકો હંમેશા કૃષ્ણની જ ભક્તિમાં એમની જ વાતો કરતા હોય છે, ને એમાં જ એમ લોકોનો ઇન્ટરેસ્ટ વધારે વધતો જાય છે, જેટલી વાર એ લોકો કથા સાંભળે છે, કથા કરે છે. યસ, હરે કૃષ્ણ. ઇન્દ્ર માતાજી, યસ, અનુવાદ લઈ લેજો. હરે કૃષ્ણ. પરમ અનુવાદ. હરે કૃષ્ણ. પરમ પુરુષ ભગવાને કહ્યું, હા, હું તમને મારા ભવ્ય અભિવ્યક્તિઓ વિશે કહીશ, પરંતુ તેમાંથી જે મુખ્ય છે, હે અર્જુન, કારણ કે મારી ઐશ્વર્ય અમર્યાદિત છે. હરે કૃષ્ણ. થેન્ક યુ માતા. તો અહીંયા ભગવાન કહે છે કે એમની ઐશ્વર્ય તો અમર્યાદિત છે, એનું કાંઈ કોઈ બાઉન્ડ્રી નથી, એકદમ અનલિમિટેડ છે, એટલી બધી છે, અસંખ્ય છે, કે ભગવાન કહેતા જશે તો કેટલા યુગોને યુગો બદલાતા જશે, પણ એમની ઐશ્વર્ય ખતમ જ નહીં થાય, કારણ કે કેટલા બ્રહ્માંડ છે એમના, તો સેંકડો બ્રહ્માંડ છે. તો પણ આ ભૌતિક જગત છે એ ભગવાન આગળ આપણે જોશું કે એ એકચ્યુઅલી 1/4 ઓફ ક્રિએશન છે ભગવાનનું. આ જે ભૌતિક જગત છે, ભૌતિક જગતમાં જેટલા બ્રહ્માંડ હશે આખા ભૌતિક જગતમાં, એ માત્ર એક 1/4 ક્રિએશન છે ભગવાનનું, 1/4 ક્રિએશન છે, ને 3/4 જે છે, 3/4 તો એ ભગવાનનું આધ્યાત્મિક જગત છે. તો ઇમેજિન કરો કે આપણને લાગે કે આ અર્થ આટલું મોટું છે, આપણે આખી વર્લ્ડ ટૂર મારી નથી શકવાના આ લાઈફમાં, તો બધા તો ના મારી શકે, તો આટલું આપણને અર્થ જ એટલું મોટું લાગે છે, આખું વર્લ્ડ આપણને આટલું મોટું લાગે છે, જગત આટલું મોટું લાગે છે. તો એના તો ભગવાન તો આ તો ખાલી 1/4 ક્રિએશન માંથી પણ એક નાનકડું, જેમ માટીની રેત નહીં હોય એટલું તો આપણું આ જગત છે. તો એવા કેટલા બ્રહ્માંડો છે, એમાં કેટલા જગત છે, તે બધું 1/4 ક્રિએશન છે ભગવાન. એ આટલા ટીપ સુધી હશે ક્રિએશન. ને ભગવાનનું તો જે ઐશ્વર્ય છે, વિભૂતિ છે, તો અનલિમિટેડ છે. તો ભગવાન અહીંયા કહે છે જે મુખ્ય છે હું એ જ કહીશ, બધું તો હું વર્ણન નહીં આપું તને, કારણ કે એક તો એ લોકો મહાભારતના કુરુક્ષેત્રના યુદ્ધ ભૂમિમાં ઉભા હતા, અને બધા વેઇટ કરે છે કે યુદ્ધ ક્યારે શરૂ થાય. ભગવદ્ ગીતા 45 મિનિટ્સમાં, 45 મિનિટમાં બોલાણી હતી. આપણે અત્યારના એક ચેપ્ટર 2 કલાક સુધી જાય છે, એમાં પણ આપણે બધા શ્લોકા કવર નથી કરી રહ્યા. ભગવાને તો આ 700 શ્લોક બધા, એ તો એક આખો ડાયલોગ હતો, વાર્તા ડાયલોગની જેમ બોલી ગયા હતા, અને 45 મિનિટ્સમાં ભગવદ્ ગીતા પૂરી થઈ ગઈ હતી, અને બધા લોકો વેઇટ કરી રહ્યા હતા કે ક્યારે યુદ્ધ શરૂ થાય. તો એમાં અગર ઐશ્વર્યનું જ્ઞાન આપવા જશે તો કેટલો ને કેટલો એમનો સમય, કેટલા યુગો વીતી જશે ને મહાભારતનું યુદ્ધ જ નહીં થયું હોત. યસ, તો હવે અહીંયા હરે કૃષ્ણ 10.20. હવે હેન્ડ રેઝ જ રાખજો, કારણ કે બધા આ જવાના છે. યસ, ગોમતી માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, હરે કૃષ્ણ. હે અર્જુન, હું પરમાત્મા છું, જે તમામ જીવોના હૃદયમાં બેઠેલો છે. હું સર્વ જીવોનો આરંભ, મધ્ય અને અંત છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા જેમ કીધું હતું કે હૃદય અર્જુન તિષ્ઠતિ, કે હું બધાના હૃદયમાં પરમાત્માની જેમ વસું છું. તો અહીંયા 10.20માં શ્લોકમાં આવે છે કે ભગવાન ક્યાં લખ્યું છે કે ભગવાન પરમાત્માની જેમ આપણા અંદર બેઠા છે, તો આ શ્લોકમાં આવે છે. અને ભગવાને કહે છે કે હું બધું આરંભ, મધ્ય અને અંત છું. આરંભ ક્યાંથી થાય છે? તો કૃષ્ણ ભગવાનમાંથી મહાવિષ્ણુ આવે છે, મહાવિષ્ણુમાંથી આ બધા બ્રહ્માંડોને ઉત્પન્ન થાય છે, અને પછી જયારે મહાવિષ્ણુ શ્વાસ લે છે તો બધાનું અંત થાય છે. તો આદિ, મધ્ય અને અંત પણ ભગવાન જ છે. યસ, હરે કૃષ્ણ. નીલમ માતાજી, હરે કૃષ્ણ. આદિત્યમાં હું વિષ્ણુ છું, પ્રકાશમાં હું તેજસ્વી સૂર્ય છું, મરુતમાં હું મરીચી છું, અને તારાઓમાં હું ચંદ્ર છું. યસ, હવે આ તમે યાદ રાખજો જેટલું તમને યાદ રહે, કારણ કે એન્ડમાં એક ક્વિઝ આવશે તો આપણે એ સોલ્વ કરી શકીએ. તો હવે થેન્ક યુ માતાજી. તો અહીંયા કહે છે કે આદિત્ય તો આદિતિ અને દીતિ આ બે બહેનો હતા. તો આદિતિમાંથી જે પુત્ર આવ્યા હતા એ બધા ભગવાન હોય છે, એટલે બધા દિવ્ય હોય છે, અને જે દીતિમાંથી આવ્યા હતા એ બધા અસુરો હોય છે. તો અદિતિમાંથી જે મેઇન એમનું જે છે એ વિષ્ણુ છે પુત્ર. અને પછી અહીંયા કહે છે કે સૂર્યમાં તેજસ્વી સૂર્ય, પ્રકાશોમાં જે છે એમાંથી હું તેજસ્વી સૂર્ય છું. તો પ્રકાશિત એવા ઘણા બધા આવા ગ્રહ છે જે પ્રકાશિત છે. ચંદ્રમાં પણ પ્રકાશ છે, તારોમાં પણ પ્રકાશ છે, પણ પ્રકાશિત સૌથી કયો છે? એ સૂર્ય છે. તો ભગવાન અહીંયા કહે છે પ્રકાશિતમાંથી હું સૂર્ય છું. આપણા સાયન્સમાં આપણે કહે છે કે ઘણા બધા પ્લેનેટ્સના ઘણા સન છે, પણ આપણા વેદામાં ખાલી એક જ છે પ્રકાશિત છે, એ સૂર્ય છે. બીજા બધા જે ગ્રહ છે, જે તારા છે,
એ લોકોને પણ સૂર્યમાંથી તેજ મળે છે, જેમ ચંદ્રને સૂર્યમાંથી તેજ મળે છે. બીજા બધા સ્ટાર્સ જે કહે છે, તારા હોય છે, સિતારા હોય છે, એ બધા સૂર્યમાંથી એમને તેજ મળે છે. તો અહીંયા ભગવાન કહે છે કે પ્રકાશિત બધી ચીજોમાંથી હું સૂર્યનો તેજ છું, અને મારુતોમાં હું મરીચી છું. તો એવી વાયુ ઘણી 50 ટાઈપની વાયુ છે, વિન્ડ છે. તો એમાંથી જે શ્રેષ્ઠ છે એ મરીચી છે. તો ભગવાન કહે છે અહીંયા હું મરીચી છું. તો જે પણ ચીજ છે ભૌતિક જગતમાં સૌથી શ્રેષ્ઠ એ ભગવાન એને રેપ્રેઝેન્ટ કરે છે. પછી બધા તારાઓમાંથી તો સૌથી સુંદર તારો કયો છે, તો એમાં એ ચંદ્ર છે. જસ પૂજા ભટ્ટ માતાજી, હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ પૂજા માતાજી. હરે કૃષ્ણ. યસ, હરે બધા રુદ્રોમાં હું ભગવાન શિવ છું. યક્ષ અને રાક્ષસનો હું ધનનો સ્વામી છું. કુબેર વસુઓમાં હું અગ્નિ છું, અને પર્વતોનો હું મેરુ છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, થેન્ક યુ. તો અહીંયા કહે છે બધા રુદ્રો, તો કેટલા 11 રુદ્ર હોય છે. એમાંથી જે મેઇન રુદ્ર છે એ શિવજી છે. તો એ કહે છે બધા રુદ્રોમાંથી હું શિવ છું, અને રાક્ષસો અને ધનનો સ્વામી. તો કુબેર જે છે, આપણે કુબેર તો એ રાક્ષસ ને ધનનો સ્વામી છે. તો એ કુબેર છે. અને વસુઓમાં તો કેટલા 8 વસુઓ હોય છે. તો વસુઓમાં એ અગ્નિ છે. અને પર્વતોમાં હું મેરુ છું. મેરુ પર્વત સૌથી મોટો પર્વત છે. તો એમાં મેરુ છે. યસ, હરે કૃષ્ણ. જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પુરોહિતોમાં હું, હે અર્જુન, મને મુખ્ય બૃહસ્પતિ તરીકે જાણો. સેનાપતિઓમાં હું કાર્તિકેય છું, અને જલાશય હું સમુદ્ર છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો બૃહસ્પતિ, તો એ કે બધા પુરોહિતોમાં હું બૃહસ્પતિ છું. બૃહસ્પતિ કોણ છે? તો ઇન્દ્ર જેમ છે એ સર્વ દેવી દેવતાના રાજા છે. ઇન્દ્ર જે સ્વર્ગના રાજા છે એ ઇન્દ્ર છે, ને ઇન્દ્રના જે પુરોહિત છે એ બૃહસ્પતિ છે. તો બૃહસ્પતિ બધા પુરોહિતના કિંગ થઈ જાય. તો એટલે એ બધા બૃહસ્પતિઓમાંથી, સોરી, પુરોહિતમાંથી હું બૃહસ્પતિ છું. પછી બીજું કહે છે કાર્તિકેય. તો કાર્તિકેય બધા કમાન્ડર ઇન ચીફ કોણ છે? એ કાર્તિકેય છે, જે સેનાપતિ છે. તો એ બધા દેવી દેવતાના સેનાપતિ હતા કાર્તિકેય. તો એટલે એ સૌથી શ્રેષ્ઠ કહેવાય છે. અને કાર્તિકેય છે કોણ? કોઈને ખબર છે કોણ છે કાર્તિકેય? એકચ્યુઅલી કોના પુત્ર છે? હરે કૃષ્ણ. પાર્વતી માતાના પુત્ર, ગણપતિના ભાઈ. યસ, હા, હરી બોલ. યસ, પાર્વતીના પુત્ર, ગણપતિના ભાઈ, શિવજીના પુત્ર કાર્તિકેય છે. અને પછી અહીંયા કહે છે કે જળાશયમાં હું મહાસાગર છું, સમુદ્ર છું. જે સૌથી મોટો સાગર, મહાસાગર એ સમુદ્ર છે. બીજા બધા નાના નાના હોય છે, રિવર્સ ની બધી નાની હોય છે, પણ સૌથી મોટું કોણ છે? સમુદ્ર હોય છે. એટલે ભગવાન અહીંયા કહે છે કે સમુદ્રમાં, પાણીઓમાં હું સમુદ્ર છું, જળાશયમાં હું સમુદ્ર છું. યસ, યસ, ઇન્દિરા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મહાન ઋષિઓમાંથી હું ભૃગુ છું. સ્પંદનોનો હું દિવ્ય ઓમ છું. યજ્ઞોમાં હું પવિત્ર નામનો જાપ છું, અને સ્થાવરોનો હું હિમાલય છું. હરે કૃષ્ણ. તો હવે અહીંયા કહે છે આ 10.25 માં કે યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. ક્યાં લખ્યું છે કે યજ્ઞ સૌથી બેસ્ટ છે? જેમ આપણે કીધું 4 યુગમાંથી જાપ નામનો યજ્ઞ સૌથી શ્રેષ્ઠ છે. આપણે મેડિટેશન, સાત્યુગનું મેડિટેશન, કે દ્વાપર યુગના મંદિરોની પૂજા, કે ત્રેતા યુગના અગ્નિઓ, એ જેટલું જેનું ફળ મળવાનું છે આપણને ખાલી જાપ નામથી મળી જશે. તો કલયુગમાં સૌથી ગોલ્ડન ચીજ કઈ છે, બેસ્ટ ચીજ કઈ છે? યા જાપ નામ છે. તો અહીંયા આવ્યું છે. તો બધા યજ્ઞોમાં જાપ નામનો યજ્ઞ છે એ ભગવાન છે. પછી અહીંયા કે છે મહાન ઋષિઓમાંથી હું ભૃગુ છું. તો બ્રહ્માજીના તો આટલા બધા પુત્ર, તેમાંથી જે ભૃગુ છે એ મહાન ઋષિ છે. અને પછી હા, અહીંયા પાછું ભગવાન કહે છે કે બધા મંત્રોનો જે ચેન્ટિંગ જે છે એમાં શું છે? ભગવાન દિવ્ય ઓમ છે. સ્પંદોમાં દિવ્ય ઓમ છે. યસ, હરે કૃષ્ણ. યસ, નીલમ માતાજી, અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. તમામ વૃક્ષોમાં હું અશ્વત્થ છું, અને દેવ ઋષિઓમાં હું નારદ છું. ગંધર્વોમાં હું ચિત્રરથ છું, અને સિદ્ધ પુરુષોમાં હું કપિલા ઋષિ છું. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા સોરી, પહેલામાં હું હિમાલય ભૂલી ગઈ. તો અહીંયા કહે છે કે સ્થાવરોમાં હિમાલય છે. તો માઉન્ટ મેરુ પણ કીધું. તો મેરુ જે મેરુ પર્વતને હલાવી શકે છે, પણ હિમાલય સ્થાવર છે, એને કોઈ હલાવી શકતું નથી. એટલે અહીંયા હિમાલય કહે છે. પછી અહીંયા કહે છે કે બધા વૃક્ષોમાં હું
અશ્વત્થનું વૃક્ષ છે એટલે વુડનું વૃક્ષ આપણે જોઈએ બનિયન ટ્રી આપણે ઇન્ડિયામાં તો પૂજા પણ કરે છે કારણ કે એટલો વિશાળ હોય છે. તો વૃક્ષમાં ભગવાન અહીંયા કહે છે હું અશ્વત્થનું વૃક્ષ છું અને દેવ ઋષિઓમાં હું નારદ છું. બધા દેવતાઓના ઋષિઓમાં એ નારદ છે. અને ગંધર્વ એટલે એ એવો લોક છે ગંધર્વ જ્યાં બધા સંગીત ને ગીત ગાતા હોય છે, બધા કલાકારો હોય છે, ગીતકારો હોય છે. તો એમાં એ કોણ છે? એ ચિત્રરથ છે જે સૌથી બેસ્ટ સિંગર છે ગંધર્વ પ્લાનેટમાં. અને સિદ્ધ પુરુષોમાં એ કપિલ ઋષિ છે, જેમ આપણે જોયું કપિલા મુનિ જે આપણે જોયા હતા દેવાહુતિના જે પુત્ર છે એ કપિલ ઋષિ છે. તો એ સિદ્ધ પુરુષમાંથી આવે છે કપિલ મુનિ. પછી એના પછી એક બીજા કપિલ મુનિ આવ્યા છે જે નાસ્તિક છે, એ ભગવાનમાં માનતા નથી, પણ એ કપિલા મુનિની મેન્શન નથી. આ કપિલા મુનિ છે એ ભગવાનના જ અવતાર કહેવાય છે. યસ, હરે કૃષ્ણ. પૂર્ણ હેન્ડ રેઝ છે. યસ ઇન્દિરા માતાજી, હરે કૃષ્ણ. શાસ્ત્રોમાંથી હું વજ્ર છું, ગાયોમાં હું સુરભી છું, પ્રજનનના કારણોમાં હું કંદર્પ છું, પ્રેમનો દેવ અને સર્પોનો હું વાસુકી છું. યસ, હરે કૃષ્ણ. તો શસ્ત્રોમાં સૌથી પાવરફુલ શસ્ત્ર કયું છે? તો વજ્ર. ઈ ઇન્દ્રદેવનું વજ્ર જે છે એ છે. આપણા ઉપર એક વીજળી પડે તો ત્યાં જ ખતમ થઈ જશું, એટલે એ સૌથી પાવરફુલ શસ્ત્ર છે આખા દુનિયામાં. તો એટલે અહીંયા ભગવાન કહે છે કે શસ્ત્રોમાં હું વજ્ર છું, ગાયોમાં હું સુરભી છું. તો સુરભી ગાય આપણા હવે ધરતી ઉપર નથી, પણ સુરભી ગાય ક્યાં છે? એ ભગવાનના ગોલોક વૃંદાવનમાં છે, એમના વૈકુંઠમાં છે. અને સુરભી ગાય જેટલું દૂધ જોઈએ એટલું આપે છે, અનલિમિટેડ સપ્લાય આપે છે દૂધનું. તો ઈ ગાયોમાં કઈ શ્રેષ્ઠ ગાય છે? ઈ સુરભી છે. પછી હા, પ્રજનન કાર્યમાં જે આપણું નેક્સ્ટ જનરેશન આવવાની છે ક્યાંથી આવે છે? તો એ કંદર્પ જે છે પ્રેમના દેવ છે ઈ છે. અને પછી સર્પોમાં ઈ વાસુકી છે. બધા સર્પોમાં જે શ્રેષ્ઠ છે ઈ વાસુકી સર્પ છે. અને યસ, આગળ જોઈએ. યસ ઇન્દિરા માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અસંખ્ય ફેણવાળા નાગમાં હું અનંત છું અને જળચરોમાં હું વરુણ દેવ છું. દિવંગત પૂર્વજોમાં હું આર્યમાં છું અને કાયદાના પ્રબંધકોમાં હું મૃત્યુનો સ્વામી યમ છું. હરે કૃષ્ણ. તો આપણે કાલિયા લીલામાં પણ જોઈતી કે કાલિયા નાગ હતો, એના પણ ફેણ હતા. તો એવા ઘણા બધા ફેણ વાળા નાગ છે, પણ એમાંથી સર્વશ્રેષ્ઠ કયા છે? તો એ અનંત શેષ છે. તો હંમેશા આપણે નારાયણનો પિક્ચર જોઈએ તો એ અનંત શેષના શૈયામાં હંમેશા વિરાજમાન હોય છે. તો અનંત શેષ સૌથી શક્તિશાળી ફેણવાળા નાગ છે. એટલે અનંત શેષ કોણ છે? એકચ્યુઅલી સંકર્ષણ છે, એ બલરામ છે, એ જ લક્ષ્મણ છે અને નિત્યાનંદ પ્રભુ છે. અને પછી કહે છે કે જળચરોમાં ઈ વરુણ દેવ છે અને પૂર્વજમાં ઈ આર્યમન છે અને કાયદાના પ્રબંધકાર એટલે મૃત્યુના જે સ્વામી છે કોણ છે? એ યમરાજ છે. હરે કૃષ્ણ. યસ, જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. દૈત્ય રાક્ષસોમાં હું સમર્પિત પ્રહલાદ છું, વશમાં હું સમય છું, પશુઓમાં હું સિંહ છું અને પક્ષીઓમાં હું ગરુડ છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો દૈત્યોમાં એટલે પ્રહલાદ મહારાજ પણ દૈત્ય હતા, દૈત્ય કુલમાં જન્મ્યા હતા. હિરણ્યકશિપુ એના જે પિતા હતા એ તો અસુર જ હતા, પણ એ દૈત્ય હતા. તો એના પુત્ર પણ પ્રહલાદ શું છે? એ ભગવાનની ભક્તિ કરે છે, એટલે કે છે દૈત્યમાં હું પ્રહલાદ છું. અને સૌથી શક્તિશાળી પશુ કોણ છે? એ છે આ સિંહ. એટલે પશુઓમાં સિંહ છે અને પક્ષીઓના રાજા આપણે જોયું ગરુડ છે. તો પક્ષીઓમાં ભગવાન ગરુડ છે. અને વશમાં કરેલું ઈ આપણે સમયને વશમાં નથી કરી શકતા. સમય જો વીતી જશે એ વયું જશે, આપણે એને કંટ્રોલ નથી કરી શકતા. જે સમય વીતી ગયો એને આપણે પાછું નથી લેતો, એટલે વશમાં કરવાનું ઈ ભગવાન ઈ સમય છે. યસ, હરે કૃષ્ણ. ઘણા બધા હાથ રેસ છે. યસ, ગોમતી માતાજી, હરે કૃષ્ણ. ગોમતી માતાજી અનમ્યુટ કરજો પ્લીઝ. સોરી, અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. હે અર્જુન, તમામ સર્જનોનો આદિ અને અંત અને મધ્ય પણ હું જ છું. તમામ વિજ્ઞાનોમાં હું સ્વયંનું આધ્યાત્મિક વિજ્ઞાન છું અને તર્કશાસ્ત્રીઓમાં હું નિર્ણાયક સત્ય છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો હવે અહીંયા ભગવાન 32nd શ્લોકમાં આપણે આવ્યા છે. યસ, તો અહીંયા ભગવાન શું કહે છે કે બધા જે વિજ્ઞાન છે, ઘણા બધા વિજ્ઞાન છે, એમાંથી આધ્યાત્મિક વિજ્ઞાન એ ભગવાન છે.
અને પછી બધા જે તર્ક વિતર્ક કરે છે, તો જે આપણે જે પણ આર્ગ્યુમેન્ટ્સ લોજિકલ આર્ગ્યુમેન્ટ્સ કરતા હોય, તો એકચ્યુઅલ જે લાસ્ટમાં જે કન્ક્લુઝિવ ટ્રુથ આવશે, જે અસત્ય આવશે, નિર્ણાયક સત્ય આવશે, એ ભગવાન જ છે. અહીંયા ભગવાન કહે છે નિર્ણાયક સત્ય હું છું, અને બધું આદિ અંત અને મધ્ય એ બધું ભગવાન જ છે. યસ, દર્શના માતાજી, હરે કૃષ્ણ, અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ માતાજી. અક્ષરોમાં હું અક્ષર અ છું અને સંયોજન શબ્દમાં હું દ્વિસંયોજન છું. હું પણ શાશ્વત કાળ છું અને સર્જકોમાં હું બ્રહ્મ છું. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો હવે અહીંયા કહે છે કે અક્ષરમાં હું અક્ષર અ છું. તો આપણે સ્ટાર્ટિંગથી આપણે જ્યારે પણ આપણે કાંઈ પણ આલ્ફાબેટ્સ ઇંગ્લિશમાં ABC એ ચાલુ થાય છે, આપણા ગુજરાતીમાં કે સંસ્કૃતમાં કે હિન્દીમાં કે મરાઠીમાં બધામાં આ ઈ આપણે આથી ચાલુ થાય, તો સૌથી પહેલો શબ્દ છે. વગર આપણું કોઈ સેન્ટેન્સ કે કોઈ વર્ડ કે કાંઈ પણ બિગનિંગ જ નહીં થાય. તો એટલે અહીંયા કહે છે કે અક્ષરોમાં હું અ છું, અને સંયોજન શબ્દમાં કે ડુઅલ કમ્પાઉન્ડ જે શબ્દ હોય, બે શબ્દ હોય, રામકૃષ્ણ હોય છે, લક્ષ્મી નારાયણ હોય છે, રામ સીતા, તો એ બધા ડુઅલમાં પણ એ ભગવાન ડુઅલ કમ્પાઉન્ડ છે, જેવા બે શબ્દ વાળા આવે છે. પછી શાશ્વત કાળ, જે અંતકાળ, જે શાશ્વત કાળ છે, એ પણ ભગવાન છે. અને સર્જકોમાં એ બ્રહ્મા છે. બ્રહ્મા પણ એક પોઝિશન છે. આપણે પણ ભક્તિ કરીને બધું આવી રીતે પરફેક્ટ હ્યુમન બીંગ બનીને પણ આપણે પણ બ્રહ્મા બની શકે છે. એટલે બ્રહ્મા એક પોઝિશન છે. તો એ એક પોસ્ટ છે, જેમ કે છે ને જનરલ મેનેજર, ડાયરેક્ટર, CIO, CEO, તો એવી રીતે બ્રહ્મા પણ એક પોઝિશન છે. યસ, હરે કૃષ્ણ. સોરી, યસ, નીલમ માતાજી, હરે કૃષ્ણ. હું સર્વભક્ષી મૃત્યુ છું અને જે હજુ બનવાનું બાકી છે તેનો હું જ સર્જન કરનાર સિદ્ધાંત છું. સ્ત્રીઓમાં હું ખ્યાતિ, ભાગ્ય, ઉત્તમ વાણી, સ્મરણ શક્તિ, બુદ્ધિ, અડગતા અને ધીરજ છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન કહે છે કે સર્વભક્ષી મૃત્યુ, આપણે મૃત્યુ તો રોજની થાય છે. લાઈક પ્રભુપાદ આપણે વાંચશું પર્પટ્સ ને આ બધા ભવાર્તીમાં લખે છે કે મૃત્યુ તો આપણો હર ક્ષણે થાય છે. કારણ કે જેવા આપણે 1 વર્ષના થાય તો આપણું 1 વર્ષ વીતી ગયું છે, પછી 2 વર્ષ, તો અંદરના જે સેલ્સ છે એક આમ નષ્ટ થતા જાય છે. પણ એકચ્યુઅલ સર્વભક્ષી શું છે? એ મૃત્યુ છે. તો એ ભગવાન છે. અને હું જ અહીંયા જે બનવાનું બાકી છે, જ્યાં સર્જન થવાનું બાકી છે, એ પણ ભગવાન જ છે. અને સ્ત્રીઓમાં આ બધી ક્વોલિટીઝ હોય છે. તો એ કઈ ક્વોલિટીઝ છે? જેમ ખ્યાતિ છે, ભાગ્ય છે. એમ કહે છે કે જે લક્ષ્મી કહે છે, જ્યારે સ્ત્રી પરણીને આવે છે તેને લક્ષ્મી કહે છે, ગ્રહ લક્ષ્મી કહે છે. જ્યારે બોર્ન થાય છે કોઈના ઘરમાં, તો જો લક્ષ્મીજી પધાર્યા એમ કહે છે, કારણ કે એ ભાગ્ય લઈને આવે છે, એનું ભાગ્ય લઈને આવે છે, તો એને ભાગ્ય કહેવાય છે. પછી ઉત્તમ વાણી, સ્ત્રીઓની વાણી એકદમ મધુર હોય છે, એકદમ સાંભળવામાં બહુ સરસ લાગે છે. મારી વાણી નથી કહેતી, પણ એકચ્યુઅલ સ્ત્રીઓમાં જે હોય છે એકદમ બ્યુટીફુલી, એકદમ સ્વીટ હોય છે, મેલોડિયસ હોય છે, તેને ઉત્તમ વાણી એ ભગવાનની ક્વોલિટી છે. પછી અહીંયા કહે છે સ્મરણ શક્તિ, જે યાદ શક્તિ હોય છે સ્ત્રીઓમાં વધારે હોય છે. જ્યારે આપણે બાજીએ છીએ તો આપણને બધું પેલાનું યાદ આવે છે કે સાસુએ શું કર્યું, નણંદે શું કર્યું. હું એક્ઝામ્પલ આપું છું. તો એ સ્મરણ શક્તિ આપણામાં હોય છે. જ્યારે પણ આપણું મગજ જાય છે તો તરત બધું પેલાનું યાદ આવી જાય છે. પણ એ સ્મરણ શક્તિ નહીં, પણ એકચ્યુઅલી જે સ્મરણ શક્તિ ક્વોલિટી છે એ સ્ત્રીઓમાં હોય છે. તો એ અહીંયા ભગવાન કહે છે. પછી બુદ્ધિ પણ અહીંયા કહે છે કે બુદ્ધિ સ્ત્રીઓમાં વધારે હોય છે. હવે એક્સેપ્ટ નથી કરતા, પણ એકચ્યુઅલી અહીંયા ભગવાન કહે છે કે આ બધી સ્ત્રીઓની ક્વોલિટી હોય છે. અને એકદમ કીર્તિ પણ એ સ્ત્રીઓની ક્વોલિટી છે. ધૃતિ અને ક્ષમા પણ સ્ત્રીઓની ક્વોલિટી છે. જેમ દ્રૌપદી જ્યારે અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર મૂક્યો તો, અને ઉત્તરાના ગર્ભ માટે, અને ઉત્તરાના ગર્ભમાં કોણ હતા? પરીક્ષિત મહારાજ હતા. તો એ રોકવા માટે ઉત્તરા ભાગે છે કૃષ્ણ પાસે કે મને બચાવો. તો ત્યારે પછી એમનું એ સુદર્શન ચક્ર નીકાળવાનો હોય છે શ્રી કૃષ્ણ ભગવાન અશ્વત્થામાનું વધ કરવા માટે. તો ત્યારે દ્રૌપદી કહે છે કે તમે નહીં કરો, કારણ કે આજે મેં મારા પુત્રને ખોઈ દીધા છે, બધા ગુજરી ગયા છે, અને મને એટલું દુઃખ થાય છે. તો અશ્વત્થામાની માતાને કેવું લાગશે? તો તમે એને ક્ષમા કરો. આજે પોતાના પુત્રને વધ થઈ ગયા છે, અશ્વત્થામાએ એનું વધ કર્યું છે, તો એ દ્રૌપદી કહે છે એને ક્ષમા કરો. એટલે ઈ ક્ષમતાની ક્વોલિટી, ક્ષમાની ક્વોલિટી એ સ્ત્રીઓમાં વધારે હોય છે, કારણ કે એ જ સમજી શકે છે કે બીજાનું દર્દ શું છે. અહમ કાલોસ્મી, યસ, હરે કૃષ્ણ. અહમ કાલોસ્મી એ 11મા ચેપ્ટરમાં આવશે. થેન્ક યુ માતાજી. ભગવાનની સાક્ષાત્કાર છે. તો હરે કૃષ્ણ. સોરી, કોણ નથી બોલ્યું? દર્શના માતાજી, હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ માતાજી. સામવેદના સ્તોત્રોમાંથી હું બૃહદ સામ છું અને કવિતામાં હું ગાયત્રી છું. મહિનાઓમાં હું માર્ગશીર્ષ, નવેમ્બર, ડિસેમ્બર છું અને ઋતુઓમાં હું ફૂલો ધરાવતું વસંત છું. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો હવે સામવેદ જે છે, સામવેદમાં ઘણા બધા સ્તોત્રો અને મંત્રો હોય છે, તો એમાંથી બૃહદ સામ સૌથી શ્રેષ્ઠ છે. તો ભગવાન કહે છે હું બૃહદ સામ છું. પછી અહીંયા કહે છે કવિતાઓમાં, તો કવિતામાં એ ગાયત્રીનો મંત્ર જે છે, ગાયત્રી મંત્ર છે, એ સૌથી શ્રેષ્ઠ છે બધા મંત્રોમાં. અને મહિનાઓમાં તો માર્ગશીર્ષ. માર્ગશીર્ષ ક્યારે આવે છે? નવેમ્બર, ડિસેમ્બર. કેમ આવે છે? તો ત્યારે બધા જે ફસલ હોય છે, એ બધા ક્રોપ્સ હોય છે, એનું આ થાય છે, બધા કપાય છે અને પછી આપણને મળે છે. તો એટલે એ સૌથી ઇમ્પોર્ટન્ટ મહિનો કહેવાય છે. અને પછી ઋતુઓમાં, તો ઋતુઓમાં કયું છે? તો વસંત ઋતુ, જે આપણને ખબર છે. એમાં બધા ફૂલ ને બધા એ આવે છે અને એકદમ કલરફુલ સિઝન હોય છે. અને ત્યારે બધા મેઇન આપણા જે હોય છે મકર સંક્રાંતિ ને બધું આપણે ઉજવે છે, એ વસંત ઋતુમાં આવે છે. બધા જે ભગવાનના જે પણ ફેસ્ટિવલ્સ હોય છે, એ બધા એમાં ઉજવાય છે. એટલે એ વસંત ઋતુ એમનો ફેવરેટ છે, એ કહે છે. તો એમાં બધા ઋતુઓમાં હું વસંત ઋતુ છું. યસ, હરે કૃષ્ણ. જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. Yes. ઠગનો જુનાક પણ હું છું અને વૈભવનો વૈભવ પણ હું છું. હું વિજય છું, હું સાહસ છું અને હું બળવાનની શક્તિ છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો 36મા શ્લોકમાં ભગવાન કહે છે કે જે પણ ઠગે છે દુનિયામાં, તો સૌથી વધારે ઠગનારું કોણ વ્યક્તિ છે? એ હું જ છું. કારણ કે ભગવાને આપણે જોયું છે મહાભારતમાં અને કૃષ્ણ લીલામાં કે કેટલી વાર ભગવાનના રીતે ચીટિંગ કરે છે, પણ એ ભગવાન છે. આપણે એમને કહે છે માખણ ચોર, પણ એકચ્યુઅલી માખણ આખા જગતના પિતા છે. તો એનું એ અગર લેતા હોય તો એમનું જ લે છે, કઈ ચોરી નથી કરતા. પણ એ અહીંયા ભગવાન કહે છે કે એક્ઝામ્પલ આપે કે સૌથી ઠગનારમાંથી ઠગી હું છું. અને વૈભવનું વૈભવ પણ ભગવાન જ છે. આજે ગોવર્ધન લીલા એવી ટચલી આંગળીમાં ઉપાડી લે છે. કોઈ પણ આપણામાં એટલી શક્તિ છે કે ટચલી આંગળીમાં આપણે એક બુક કે એક પેન કે કાંઈ પણ, એક મોબાઈલ પણ નહીં ઉપાડી શકે, એક હલકી વસ્તુ પણ નહીં ઉપાડી શકે ટચલી આંગળીમાં. તો ભગવાન આખી ગોવર્ધનનો પર્વત ઉપાડે છે. તો એમનો વૈભવ અને વિજય પણ હું છું. અને સાહસ, ભગવાન આટલું સાહસ, પૂતનાનું વધ કર્યું જ્યારે નાના બાળક હતા, એકદમ જસ્ટ બોર્ન થયા હતા. ન્યૂબોર્ન બેબી કાંઈ કરી શકે છે ના, પણ ભગવાન ન્યૂબોર્ન હતા ને ત્યારે જ એમને પૂતનાનું વધ કરે છે. તો એટલા એ સાહસ છે ને બળવાન છે ને એટલી શક્તિ છે એમનામાં. યસ, હરે કૃષ્ણ. નીલમ માતાજી. યસ, હરે કૃષ્ણ. વૃષ્ણિના વંશજોમાંથી હું વાસુદેવ છું અને પાંડવોમાંથી હું અર્જુન છું. મુનિઓમાં હું વ્યાસ છું અને મહાન વિચારકોમાં હું ઉષ્ણા છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો વૃષ્ણિ વંશ જે કે છે, ડાયનેસ્ટી કે છે, વૃષ્ણિ વંશમાં કોણ છે? વાસુદેવ છે. પછી બધા મુનિઓમાં એ વ્યાસદેવ છે, વ્યાસ મુનિ છે. વ્યાસદેવ પણ એકચ્યુઅલી શક્તિવેશ અવતાર છે ભગવાન. એ ભાગવતમાં તમને સમજાશે જ્યારે તમે સાંભળશો કે વાંચશો, તો એ પણ એક શક્તિવેશ અવતાર છે. અને મહાન વિચારકોમાં એ ઉષ્ણા કોણ છે? એ શંકરાચાર્ય છે. જે બધા અસુરોના જે ગુરુ છે, એ શંકરાચાર્ય છે. તો અહીંયા ભગવાન કહે છે વાસુદેવ. શુક્રાચાર્ય આવે ને, યસ, મહાન વિચારકોમાં શુક્રાચાર્ય આવે ને. હા, એટલે ઉષ્ણાનું એમનું નામ શુક્રાચાર્ય. યસ, હરે કૃષ્ણ. હરિ બોલ માતાજી. તો એ શુક્રાચાર્ય છે. અને પાંડવોમાં એ અર્જુન છે. કારણ કે સૌથી પરાક્રમી કોણ હતા પાંડવોમાં? એ અર્જુન હતા. સૌથી શ્રેષ્ઠ ધનુર્ધારી અર્જુન હતા. એટલે અહીંયા કહે છે ભગવાન કે પાંડવોમાં હું અર્જુન છું. અને અર્જુન શું હતા? ભગવાનના પ્રિય પુત્ર પણ હતા અને પ્રિય ભક્ત પણ હતા. યસ, હરે કૃષ્ણ. 38. યસ, ઇન્દિરા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અધર્મને દબાવવાના તમામ માધ્યમોમાં હું સજા છું અને જેઓ વિજય ઈચ્છે છે તેઓમાં હું નૈતિકતા છું. ગુપ્ત બાબતોમાં હું મૌન છું અને જ્ઞાનીઓમાં હું જ્ઞાન છું. હરે કૃષ્ણ. તો હવે અહીંયા કહે છે કે અરાજકતાનું દમન કરનાર, એટલે બધું જે દંડ જે આપે છે, તો એ એમાં તમામ માધ્યમનો એ સજા આપે છે, એ પનિશમેન્ટ જે છે એ ભગવાન છે. અને પછી જે પણ વિજય પામે છે, તો જે નૈતિકતા છે એ ભગવાન છે. અને ગુપનીયમાં એ શું છે? એ મૌન છે. ગુપનીય ચીજોમાં, જે સિક્રેટ ચીજોમાં પણ એ મૌન છે. અને જ્ઞાનીઓમાં એ જ્ઞાન છે. હરે કૃષ્ણ. 39th શ્લોક. યસ, નીલમ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વળી હે અર્જુન, હું સર્વ અસ્તિત્વનો ઉત્પન્ન કરનાર બીજ છું. મારા વિના અસ્તિત્વમાં હોઈ શકે તેવું કોઈ અસ્તિત્વ નથી ચાલતું અથવા સ્થિર.
ઓકે, હરે કૃષ્ણ. ચાલતું અથવા સિરિયસ, હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન શું કહે છે કે બધાને બીજ દેનાર, એ ઉત્પન્ન કરનાર બીજ એ ભગવાન જ છે. ભગવાન વગર પ્રકૃતિ પોતાના રીતે કાંઈ ક્રિએટ નહીં કરી શકે, બ્રહ્માજી કાંઈ ક્રિએટ નહીં કરી શકે. ભગવાન જ્યાં સુધી પ્રકૃતિને જોશે નહીં, એના ગર્ભમાં બધા જીવો તત્વ નહીં નાખે, બીજ નહીં નાખે, ત્યાં સુધી કાંઈ ઉત્પન્ન ન થવાનું. જેમ આપણે કીધું કે ના પેલા શિવજી હતા, ના બ્રહ્માજી હતા, ના અગ્નિ, ના પાણી, ના વાયુ, ના સૂર્ય, ના ચંદ્ર, કોઈ જ કાંઈ નહોતું, ના ઇન્દ્ર. તો એ ભગવાન હતા. જ્યારે ભગવાન પ્રકૃતિની એક નજરે જોઈ છે ને, ત્યારે એ બીજ ઉત્પન્ન થાય છે. તો બીજ દેનાર પણ એ જ મૂળ છે, સર્વના સ્તોત્ર છે. અને જે પણ ચર છે, અચર છે, જેમ પર્વત છે, જેમ મનુષ્ય છે, જે વૃક્ષ છે, આ બધું જે ચર અચર બધું અસ્તિત્વમાં જે આવે છે એ ભગવાનના લીધે જ આવે છે. યસ, હરે કૃષ્ણ. 40th શ્લોક. યસ, ઇન્દિરા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. શત્રુઓના શક્તિશાળી વિજેતા, મારા દૈવી અભિવ્યક્તિઓનો કોઈ અંત નથી. મેં તમારી સાથે જે વાત કરી છે તે મારી અનંત ઐશ્વર્યનો માત્ર સંકેત છે. હરે કૃષ્ણ. યસ, તો ભગવાન અહીંયા શું કહે છે કે એમની શક્તિઓનો, એમની ઐશ્વર્યનો કોઈ અંત નથી, એકદમ અનલિમિટેડ છે. ઇન્ફિનિટી, જે ઇન્ફિનિટી તમે સાંભળ્યું હશે, એક ઇન્ફિનિટી એક આમ સાઇન સિમ્બલ હોય છે. તો એ કહે છે કે કોઈક યુરોપિયને બનાવી છે, પણ એકચ્યુઅલી કોઈ યુરોપિયનની નથી. ઇન્ફિનિટી જે આવે છે એ ભગવાન વિષ્ણુમાંથી જ આવે છે. વિષ્ણુ ભગવાન જ્યારે શેષનાગ ઉપર વિરાજમાન હોય છે, તો એ શેષનાગનું જે ત્યારે તમે આમ આઉટલાઈન કરશો ને, તો એ ઇન્ફિનિટીનો સિમ્બલ આવશે. તો એ ઇન્ફિનિટી ક્યાંથી આવે છે? ભગવાનનું ઐશ્વર્ય છે, જે શક્તિઓ છે એ બધી ઇન્ફાઇનાઇટ છે. એ આપણે મેજર જ ના કરી શકે, ઘણી બધી છે. તો અહીંયા ભગવાન એ કહે છે, તો આ તો જે પણ મેં તને કીધું છે એ માત્ર મારો એક સંકેત છે. એ કીધું આપણે એમના જે ટીપ હશે ને, એ આખું એમની આ જે બધી ઐશ્વર્યો જે આપણને દેખાય છે, જે આપણને લખેલી છે, જે જ્ઞાનમાં આપે છે, એ બધી એટલી જ છે. એક ટીપ માત્ર છે જે દેખાડે છે એમની આ બધી ભૌતિક શક્તિઓ, એમાં બધી ઐશ્વર્યો. તો એમની અનંત છે, અનલિમિટેડ છે. જે ઇન્ફિનિટી જે આવ્યું છે એ વર્ડ, એ એકચ્યુઅલી આપણા શાસ્ત્રોમાંથી આવ્યું છે. નહીં છે 10.40. હવે 10.41. યત યત વિભુ મત્સત્સત્વમ શ્રીમદ ઉર્જિતમેવ તત્તદ એવાગચ્છત્વમ મમ તેજો સંભવમ. યસ, દર્શના માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. જાણો કે બધી ભવ્ય, સુંદર અને ભવ્ય રચનાઓ મારા વૈભવની એક ચિંગારીમાંથી ઉભરે છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો જેમ આપણે ચિંગારી કેવી હોય, એક નાનકડી ચિંગારી આખી વનને આગ લગાડી શકે, તો ભગવાન અહીંયા કહે છે કે આ બધી મારી વિભૂતિઓ છે, આ જે બધું ભવ્ય, જે બધું સુંદર અને આ બધી રચનાઓ છે, એ પણ એક ખાલી ચિંગારી માત્ર છે. એ ભગવાન અહીંયા કહે છે. તો એમનું કેટલું અનલિમિટેડ હશે આધ્યાત્મિક જગત, એ આપણને કલ્પના જ નહીં હોય, કારણ કે એ કલ્પનાથી પરે છે. તો અહીંયા આપણો એક કથા છે, એક નાની સ્ટોરી છે અહીંયા રાઈટ હેન્ડ સાઈડમાં. આ કોઈને ખબર છે આ શું છે? આ કઈ લીલા છે? શું સ્ટોરી છે આના પાછળ? અનમ્યુટ કરીને બોલી શકો છો, યા ચેટ બોક્સમાં લખી શકો છો. ઓકે, તો આ મહાભારતના મત્સ્ય પુરાણમાં મત્સ્ય પુરાણ ભાગવતમાં આવી છે, અને ભાગવત પુરાણમાં પણ આવી છે કે જ્યારે બ્રહ્માંડનું જ્યારે મહાપ્રલય આવે છે, બ્રહ્માંડ અને બ્રહ્માંડનો જ્યારે વિનાશ થાય છે, તો માર્કંડેય ઋષિ એ આ બધું જોઈ રહ્યા છે, એ સાક્ષી કરી રહ્યા છે. તો એ જોઈ છે કે આટલું મોટું એક પ્રલય આવે છે, અને એ પ્રલયમાં જે પાણીનો પ્રલય આવે છે, એમાં એક પાનમાં એક નાનો બાલક આવી રીતે એનો જે પગનો અંગૂઠો છે એ મોઢામાં લઈ રહ્યો છે. તો એ વિચારે છે માર્કંડ ઋષિ કે આટલું મોટું પ્રલય આવી ગયું છે ને, આ મસ્ત બાળક આવી રીતે ફ્લોટ થઈ રહ્યો છે પાનમાં. તો એ ત્યારે વિષ્ણુ ભગવાન, કૃષ્ણ ભગવાન છે. તો એ શું કરે છે? એ ખાલી વિચારે છે કે મારા જે અંગૂઠા, બધા કહે છે કે લોટસ સ્વીટ, કમલચરણ, કમલ અંગૂઠામાં એટલું શું રસ છે કે બધા એની જ પૂજા કરે છે ને એને જ ભજે છે. તો એ ચાખવા માંગે છે કે શું છે. તો એ જયારે મોઢામાં નાખે તો તરત પ્રલય આવે છે. એટલે આટલું જ એ ખાલી કરે છે, ને એમાં આટલું બધું મોટો પ્રલય આવે છે, ને બધું બ્રહ્માંડનું વિસર્જન થાય છે. તો ત્યારે શોક થઈ જાય છે માર્કંડ ઋષિ આ બધું જોઈને, કે જેવું એ મુખમાં નાખે છે, તો એમના મુખમાં બધા જે બ્રહ્માંડો છે એ અંદર એન્ટર થાય છે, ને અંદર જે બધા વયા ગયા છે એ એકદમ વ્યવસ્થિત રીતે રહે છે. એ લોકોને બહારનું જે પ્રલય છે એનાથી કાંઈ ખબર જ નથી, સૂઝબૂਝ જ નથી કે બહાર આટલું મોટું પ્રલય આવ્યું છે. બધા અંદર, એમના અંદર જે સમાયેલા છે, જે જીવ છે, તત્વ છે, એ બધા એકદમ આનંદિત હોય છે. અને માર્કંડેય ઋષિ પણ અંદર એમના સમાઈ જાય છે.
અને ત્યારે ભગવાન વિચારે છે, જ્યારે પગ નાખે છે એમના મુખમાં, તો ત્યારે વિચારે છે કે હવે મારે નવી સૃષ્ટિ કેવી રીતે ક્રિએટ કરવાની છે, એ એમના વિચારમાં આવે છે. તો એ ભગવાનની આ ખાલી આટલું કરવાથી આટલો મોટો પ્રલય આવે છે, અને એ પછી વિચારે પણ છે કે બીજું શું સર્જન કરવું છે, અને બધા એમના અંદર જે છે એ સુખ શાંતિથી એકદમ સંતોષ રીતે અંદર સમાયેલા છે. એ લોકોને બારે શું થઈ રહ્યું છે એમનું કોઈને આઈડિયા નથી, કોઈને નોલેજ નથી. તો આપણે પણ અત્યારના ભગવાનના કૃપાથી આપણે અત્યારના સેફ છે, પણ આપણને ખબર નથી કે બીજા ગ્રહોમાં કે બીજા નર્કલોકમાં શું બધું થઈ રહ્યું છે. તો આપણે અત્યારના ભગવાનના કૃપાથી નિત્યાનંદ પ્રભુ જે છે, ચૈતન્ય મહાપ્રભુ છે, એટલા કૃપાલુ છે કે આપણને આ બધું નોલેજ આપે છે. હરિનામનું આપણને આ એક મેડિસિન આપી ગયા છે કે તમે આ નામ લ્યો ને તમે પણ મુક્ત થાઓ. તો એવી રીતે આપણે પણ ભગવાનની ભક્તિ કરવી જોઈએ, કે એમના ઉપર એકદમ શ્રદ્ધા રાખવી જોઈએ કે આપણે ભગવાન આગળ શરણે આવશું તો આપણે પણ એકદમ સેફ છે. અથવા ભવનૈતેન કિં જ્ઞાતેન તવાર્જુન વિષ્ટભ્યાહમ ઇદમ કૃત્સ્નમ એકંશેણ સ્થિતો જગત. હરે કૃષ્ણ. યસ, કોઈ હેન્ડ રેઝ છે? યસ ઇન્દિરા માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પણ અર્જુન, આટલા બધા વિગતવાર જ્ઞાનની શું જરૂર છે? મારી જાતના એક ટુકડા સાથે હું આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપી અને આધાર આપું છું. હરે કૃષ્ણ. તો અહીંયા અર્જુનને કહે છે ભગવાન કે આ બધું મારું જાણીને શું જરૂર છે, કે હું ખાલી એક એમના સિંગલ એટલા જ અણીથી એ આખું બ્રહ્માંડ ને બ્રહ્માંડનું આધાર આપે છે અને સર્વવ્યાપી છે. તો પરમાત્મા પણ બધા હરેક નાના જીવમાં પણ પરમાત્મા છે, અને તોય અને ભગવાન ગોલોકા વૃંદાવનમાં પણ બેઠા છે. એટલે એ એમના એક અંશ માત્ર આ બધું આખું ભૌતિક જગત છે એમનો ખાલી એક અંશ માત્ર ટુકડો છે. જેમ મેં કીધું, એક 1/4 જે આ ભૌતિક જગત છે એમનું ખાલી 1/4 ક્રિએશન છે, અને આધ્યાત્મિક જગત એનું 3/4 આખું ક્રિએશન, આખું આધ્યાત્મિક જગત છે. તો અહીંયા ભગવાન કહે છે કે આ ખાલી માત્ર એક અંશ છે. આ જે સમગ્ર બ્રહ્માંડ છે એ માત્ર એક અંશ છે, અને બધું એ ભગવાન એમની શક્તિઓથી એક ટૂંક શક્તિઓથી આખું બધું એ આધાર આપે છે, અને એ સર્વવ્યાપી છે. હરે કૃષ્ણ. આઈ થિંક અહીંયા આપણું એન્ડ થશે. યા, તો હવે આપણે એક નાનું ક્વિઝ લઈએ છીએ. યસ, તો કોઈને યાદ હોય તો પ્લીઝ અનમ્યુટ કરીને તમે બોલી શકો છો, યા ચેટ બોક્સમાં લખી શકો છો કે આદિત્યમાલ ભગવાન કોણ છે. અનમ્યુટ કરજો આમ જ. વિષ્ણુ. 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 યસ, હરી બોલ. તો આદિત્યમાં ભગવાન વિષ્ણુ છે. અને પછી આમાં આવી ગયો, ફોટો આવી ગયો. તો તારોમાં ઈ ચંદ્રમા છે. યસ, હરી. પછી આમાં શું છે ભગવાન? વાઇબ્રેશન છે. શું છે? હરે. યસ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પણ આ વાઇબ્રેશનમાં શું છે ભગવાન? હરે કૃષ્ણ માતાજી. મારું મારી જ છું. ઓકે, મારું તો હજુ આવ્યું નથી. યસ, ઓકે. અહીંયા છે મહામંત્રનો જાપ છે, એકચ્યુઅલી ઓમ છે. પછી વૃક્ષમાં એ ભગવાન વર્ડનો વૃક્ષ છે. સોરી, આમ ઓટોમેટિક આવી ગયું. ઋષિઓમાં કોણ છે ભગવાન? ભૃગુ ઋષિ. કપિલા મુનિ. ભૃગુ ઋષિ. ભૃગુ ઋષિ. યસ, મહાન ઋષિઓમાં ભૃગુ ઋષિ છે. ઋષિ ભૃગુ. અચ્છા, અને દેવતાઓના ઋષિમાં કોણ છે? ભગવાન કૃષ્ણ કોણ છે ઋષિ દેવતાઓમાં? દેવ ઋષિમાં? ના, દેવ ઋષિ. ઇન્દ્ર તો રાજા છે, દેવના રાજા છે. નારદ. નારદ. યસ, દેવ ઋષિ નારદ. સ્થાવર વસ્તુઓમાં ભગવાન શું છે? હરી બોલ, હિમાલય. પછી ઘોડામાં આપણે આ કવર નથી કર્યું. ઘોડામાં ભગવાન કૃષ્ણ ઉચ્ચી શ્રેવ ઘોડો છે. એ જે મંથન ટાઈમે ઉચ્ચી શ્રેવ અને ઐરાવત કરીને હાથી નીકળ્યું હતું. પછી પશુઓમાં કોણ છે ભગવાન? ભગવાન સિંહ છે. કારણ કે એ જંગલનો રાજા હોય છે. દૈત્ય ભગવાન, દૈત્યમાં ભગવાન કોણ છે? શુક્રાચાર્ય. ના, એ પ્રહલાદ. શુક્રાચાર્ય દૈત્યોના ગુરુ છે. ગાયોમાં ભગવાન કયા ગાય છે? વિજ્ઞાનમાં કયું વિજ્ઞાન ભગવાન કૃષ્ણ છે? આધ્યાત્મિક. અને કવિતાઓમાં? ગાયત્રી.
હા ગાયત્રી, અચ્છા ગાયત્રીનું એક કહેતા ભૂલી ગયા કે ગાયત્રી મંત્ર આપણે કે છે આપણે ગાયત્રી મંત્ર બોલવું જોઈએ, પણ આપણે એકચ્યુઅલી ક્વોલિફાઈડ નથી ગાયત્રી મંત્ર બોલવા માટે. ગાયત્રી મંત્ર આપણે ક્યારે બોલી શકીએ? જ્યારે આપણને એક બ્રાહ્મણ દીક્ષા મળી ગઈ હોય અને જે આપણા ગુરુ હોય, જે આધ્યાત્મિક ગુરુ હોય, એ આપણને જ્યારે કહે છે કે તમે ગાયત્રી મંત્ર બોલી શકો, ત્યારે આપણે બોલવું જોઈએ. એકચ્યુઅલી આપણે ગાયત્રી મંત્ર ન બોલવું જોઈએ, એ શાસ્ત્રમાં લખ્યું છે. આપણે ક્વોલિફાઈડ નથી ગાયત્રી મંત્ર, એ એટલું પ્યોર ચેન્ટિંગ છે, એ એટલું પ્યોર મંત્ર છે. તો ગાયત્રી મંત્ર જ્યારે આપણી બ્રાહ્મણ દીક્ષા થઈ ગઈ હોય અને આપણા ગુરુએ અગર આપણને કીધું કે તમે બોલી શકો છો, તો આપણે બોલી શકીએ છીએ. એટલે બ્રાહ્મણો પણ એમ ના બોલી શકે જ્યાં સુધી એમના ગુરુએ ના કીધું હોય. યસ યસ, તો અહીંયા બધાએ સરસ જવાબ આપ્યો હતો. હરે કૃષ્ણ. અહીંયા આપણો ચેપ્ટરનો એન્ડ થાય છે. તો કાંઈ પણ કોઈને ક્વેશ્ચન્સ હોય તો હેન્ડ રેઝ રાખજો. वाञ्छकल्पतरुभ्यश्च कृपासिन्धुभ्यः एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रील प्रभुपाद की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे.